આવ્યા અક્ષરધામથી અવનીમાં ઐશ્વર્ય મુક્તો લઈ, શોભે અક્ષર સાથ સુંદર છબી લાવણ્ય તેજોમયી, કરતા દિવ્ય સદા રહે પ્રગટ જે સાકાર સર્વોપરી, સહજાનંદ કૃપાળુને નિત નમો સર્વાવતારી હરી. શોભો સાધુ ગુણે સદા સરળને જગતે અનાસક્ત છો, શાસ્ત્રીજી ગુરુ યોગીજી ઉભયની કૃપા તણુ પાત્ર છો, ધારી ધર્મ ધુરા સમુદ્ર સરખા ગંભીર જ્ઞાને જછો, નારાયણ સ્વરૂપ દાસ ગુણીને સ્નેહે જ વંદુ વહો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. દિલ્હી અક્ષરધામ મહોત્સવની જય. ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજના વ્યક્તિત્વમાં સામ્યતા, એ વિષય એક વાતો આપણે બે દિવસથી સમજીએ છીએ. અને એમાં જેવા શ્રીજી મહારાજ ભક્તવત્સલ હતા, એવા જ ભક્તવત્સલ આજે પ્રમુખ સ્વામી મહારાજ પણ છે, એ બધી વાતો આપણે બે દિવસથી સમજતા હતા. આ વાતો જ્યારે જ્યારે અનેક એવા આધ્યાત્મિક ગુણો પર આપણે દ્રષ્ટિ ફેરવીએ છીએ, ત્યારે એ બધે જ ઠેકાણે આપણને શ્રીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના વ્યક્તિત્વમાં અનહદ સામ્યતા જણાય છે. કારણ કે એ જ શ્રીજી મહારાજ આજે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રગટ છે, અને જેવું કાર્ય શ્રીજી મહારાજથી થતું એવું જ કાર્ય આજે પ્રમુખ સ્વામી મહારાજથી પણ થાય છે. જેવો લીલો પલ્લવ સત્સંગ મહારાજના વખતમાં હતો, એવો જ લીલો પલ્લવ સત્સંગ આજે પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં પણ આપણને દેખાય છે. કારણ કે અનંત ગુણો જે શ્રીજી મહારાજમાં હતા, એવા જ દિવ્ય અને કલ્યાણકારી ગુણો એ આજે આપણે આપણા પ્રાણપ્યારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજમાં પણ જોઈએ છીએ. ત્યારે એ જ મહારાજ સાક્ષાત પ્રગટ છે એ વાતની આપણને 100% પ્રતીતિ બેસે છે. તો મહારાજે જેવું કાર્ય કરી બતાવ્યું, જેવી લોકચાહના અને સમર્પણ એમને પ્રાપ્ત થયેલી, એવું જ કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે પણ કરી બતાવ્યું છે. અને એવી જ લોકચાહના અને એટલું જ લોક સમર્પણ આજે પ્રમુખ સ્વામી મહારાજને પણ મળી છે. એનું કારણ એ જ કે શ્રીજી મહારાજ એમનામાં સાક્ષાત રહ્યા છે. શ્રીજી મહારાજના વખતમાં ઇંગ્લેન્ડના જે બહુ જ મોટા ઇતિહાસકાર હેનરી જ્યોર્જ બ્રિગ્સ, એ પોતે ભારતવર્ષમાં બધી જ જગ્યાએ ફર્યા, અને ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ બધે ફર્યા, અને સિટીઝ ઓફ સૌરાષ્ટ્ર એ પુસ્તક એમણે લખ્યું છે, અને એમાં એમણે શ્રીજી મહારાજનો ઉલ્લેખ કર્યો છે. એમણે પોતે લખ્યું છે કે સહજાનંદ વોઝ લવ્ડ બિયોન્ડ બિલીફ બાય હિઝ ડિસાઇપલ્સ, કે સહજાનંદ સ્વામી છે એમને પ્રત્યે એમના શિષ્યોનો જે પ્રેમ હતો એ માની ન શકાય એ હદથી, એ હદ સુધી એ શિષ્ય એમને પ્રેમ કરતા, કે સહજાનંદ વોઝ લવ્ડ બિયોન્ડ બિલીફ બાય હિઝ ડિસાઇપલ્સ, કમ્પ્રાઇઝિંગ મેન ઓફ સ્ટેટસ ઓફ વેલ્થ, ધેર આર ઓલ્સો મેન હુ આર પુઅર, મેની ઓફ ધેમ ઇગ્નોરન્ટ, મેની ઓફ ધેમ રૂડ, યેટ દે લવ્ડ સહજાનંદ. એ ગમે તે પ્રકૃતિના હતા, ગમે તે ઊંચ નીચ ભેદભાવના લોકો હતા સમાજમાં, ગરીબ કે તવંગર હતા, બુદ્ધિશાળી કે અબુધ હતા, પણ બધા એ સહજાનંદ સ્વામીને અપાર પ્રેમ કરતા. અને પછી એમને લખ્યું, વન રીઝન બિહાઇન્ડ ધેટ કુડ બી દેટ હી બ્રોટ અબાઉટ અ ગ્રેટ અવેકનિંગ ઇન ધી પાથ ઓફ મોરાલિટી, રિલિજિયોસિટી એન્ડ સ્પિરિચ્યુઆલિટી ઇન ધી સોસાયટી, કે એક કારણ એ પણ હતું કે આ સહજાનંદ સ્વામીએ એ સમાજમાં એ નૈતિકતા, ધાર્મિકતા અને આધ્યાત્મિકતાના માર્ગે ઘણો બધો એ લોકોને પ્રદાન કરેલું, અને ઘણો બધો વિકાસ લોકોના અંતરમાં કરેલો. એટલે મહારાજનું આ કાર્ય તે વખતના આવા બુદ્ધિશાળી હોશિયાર અંગ્રેજ અમલદારો પણ જાણતા અને બિરદાવતા, અને મહારાજની જે લોકચાહના હતી, લોકો તરફથી જે સમર્પણ હતું એ પણ લોકો જોઈ શકતા.
1991 સાલમાં જ્યારે અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા ઉજવાયો અને તે વખતે 34 દિવસના મહોત્સવમાં ભારતનું દર્શન આટલું ભવ્યતાથી પ્રથમ વખત પશ્ચિમ જગતને થયેલું. બહુ જ સુંદર બધા ફોક ડાન્સીસ, આર્ટ્સ, ક્રાફ્ટ્સ, ડિઝાઇન્સ, સેમિનાર્સ, કોન્ફરન્સીસ, એક્ઝિબિશન્સ, બધું બહુ જ સુંદર થયેલું. અને પશ્ચિમના લોકોને પહેલી વખત કદાચ આવી અદ્ભુત એક ઝાંખી થયેલી કે ભારત વર્ષ આવું એક સાંસ્કૃતિક કુબેર છે, આટલું સમૃદ્ધ છે, એ પહેલી વખત કદાચ પરિચય થયો હશે. અને એ મહોત્સવમાં સ્વયંસેવક તરીકે નાના મોટા ભાઈ ભાઈ બધા ખૂબ શ્રદ્ધાથી જોડાયેલા. કોઈ અઠવાડિયાની સેવાથી લઈને 6 મહિના અને વર્ષ ને 2 વર્ષની સેવા પણ કરેલી. તો તે વખતે ઉત્સવમાં રોજ ઘણા બધા એવા પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ આવતા અને ઘણા બધા ભારતીયો જે ત્યાં અમેરિકામાં રહીને ઘણી બધી પ્રગતિ અનેક ક્ષેત્રોમાં કરી હોય એ તમામનું પણ સન્માન આપણે કરતા. ઘણા બધા ત્યાંના અમેરિકન્સ પણ આવતા, એમાંના એક ટેક્સાસ સ્ટેટના સ્ટેટ એટોર્ની જેક લેડ એ પોતે ત્યાં ઉત્સવમાં આવેલા. ત્યાં સ્થાનિક આપણા હરિભક્તો સાથે એમને ખૂબ સારો પરિચય, એમના પરિચયને લીધે આપણે ઉત્સવમાં આવેલા. ઉત્સવમાં બધે જ ઠેકાણે ફર્યા અને સ્વયંસેવકોને મળ્યા. એ બધાની સમર્પણ ભાવનાથી પોતે ખૂબ રાજી થયા. ઘણા બધા સ્વયંસેવકોને એમને પૂછ્યું પણ ખરું કે તમે શું કરો છો, એ લોકોનું ફેમિલી બેકગ્રાઉન્ડ, બિઝનેસ બેકગ્રાઉન્ડ, બધું ઘણું બધું પૂછ્યું. અને એથી તો પોતે વધારે પ્રભાવિત થયા કે આવા દરજ્જાના લોકો નિસ્વાર્થ ભાવે નાનામાં નાની સેવામાં આ ઉત્સવમાં જોડાયા છે. પોતે અત્યંત રાજી થઈ ગયા. અને મુખ્ય મંચ ઉપરથી જ્યારે એમણે પ્રવચન કર્યું ત્યારે એમણે વાત કરી કે યુ આર ઇન ધ ફેસ્ટિવલ, આઈ બીન ઇન્ફોર્મ્ડ દેટ દેર આર 2600 વોલન્ટિયર્સ યર, કે મને અહીંયા જાણકારી થઈ કે 2600 જેટલા સ્વયંસેવકો અહીંયા ઉત્સવમાં આ બધું સંભાળ રાખે છે. અને પછી એમણે વાત કરી કે મેની ઓફ ધેમ હેવ લેફ્ટ અસાઇડ દેર જોબ્સ, દેર બિઝનેસીસ, દેર હોમ્સ, દેર ફેમિલીઝ ટુ સર્વ યર ઇન ધ CFI, કે આટલું બધું લોકોએ કર્યું છે. અને પછી એ બોલ્યા પ્રમુખ સાંઈ મહારાજ માટે કે એનીબડી હુ કેન ઇન્સ્પાયર ધીસ કાઇન્ડ ઓફ લીડરશીપ ઇઝ નોટ ઓનલી અ વાઇઝ પર્સન, ઇઝ નોટ ઓનલી અ ક્રિએટિવ પર્સન, બટ અ પર્સન હુ ઇઝ ડિવાઇનલી ઇન્સ્પાયર્ડ ટુ લીડ પીપલ. કે જે વ્યક્તિ આટલું બધું સારું નેતૃત્વ પૂરું પાડી શકે, આટલી બધી લોકચાહના અને સમર્પણ પ્રાપ્ત કરી શકે, એ કોઈ સામાન્ય બુદ્ધિશાળી અથવા તો ક્રિએટિવ વ્યક્તિ નથી, પણ જે વ્યક્તિને એક ભગવાનનો દિવ્ય સંચાર હોય કે તમે પૃથ્વીના અનેક લોકોને આ તરફ લઈ જાઓ, એ દિશા અને ગતિ બંનેને જે દિવ્યતાથી પ્રાપ્ત થઈ હોય, એ જ વ્યક્તિ આટલા મોટા સમુદાયને આ ચોક્કસ દિશામાં લઈ જઈ શકે. તો આવી રીતે સ્વામીશ્રીના કાર્યથી પણ ઘણા બધા આવા બુદ્ધિશાળી પ્રભાવિત થયેલા છે. આ વિષય તો ઘણો બધો લાંબો અને પહોળો છે, પણ આપણે એટલું સમજી શકીએ કે આવી રીતે જેવું મહારાજનું કાર્ય હતું એવું આજે પ્રમુખ સ્વામી મહારાજનું પણ કાર્ય સમાજમાં દેખાય છે. અને એ સેવાની ભાવના લોકોના અંતરમાં ક્યારે પ્રગટ થઈ? જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં નૈતિકતા, ધાર્મિકતા અને આધ્યાત્મિકતા લોકોએ નિહાળી છે. ખાલી નિહાળી નહીં, એ લોકોએ અનુભવી છે. અને એ અનુભવના આધારે એમના પ્રત્યે જે અપાર લાગણી અને પ્રેમ લોકોના અંતરમાં જાગે છે એ એમની જબરદસ્ત મોટી સિદ્ધિ છે. તો જેવું મહારાજનું કાર્ય હતું એવું આજે પ્રમુખ સ્વામી મહારાજનું પણ કાર્ય દેખાય છે. એનું કારણ આપણે પહેલાં સમજેલા કે એમનામાં અપાર ગુણો રહેલા છે. અ સી ફૂલ ઓફ વર્ચ્યુઝ, એ દરિયો સમુંદર ભરીને એમનામાં એ ગુણો બધા રહેલા છે. એટલે એ વ્યક્તિત્વની અદ્વિતીયતા એ આપણને સ્પષ્ટ આંખે ઉડીને વળગે છે. જો શ્રીજી મહારાજમાં અનંત અપાર ગુણો, એમ પ્રમુખ સ્વામી મહારાજમાં પણ અનંત અપાર ગુણો છે. શ્રીજી મહારાજ જેવા નમ્ર અને વિવેકી હતા એટલા જ નમ્ર અને વિવેકી આજે પ્રમુખ સ્વામી મહારાજ પણ આપણને જણાય છે. શ્રીજી મહારાજ એક વખત કચ્છ પ્રદેશમાં વિચરણ કરતા હતા. તે વખતે જ્યારે ભુજમાંથી 18-20 દિવસનો સમયો બધો પૂરો કરીને મહારાજ ત્યાંથી વિદાય લેતા હતા અને માણકી ઘોડી ઉપર અસવાર હતા, ભુજના બધા હરિભક્તો મહારાજને વિદાય આપવા માટે સાથે ચાલતા હતા કે ગામના પાદર સુધી મહારાજને વિદાય આપી આવીએ. અને તે વખતે એ ભુજના દિવાન ફતેહ મહંમદ એ પણ ઘોડા ઉપર બેસીને સવારે નગરચર્યા માટે નીકળેલા. ફતેહ મહંમદે દૂરથી જોયું, એમને ખ્યાલ તો આવી ગયો કારણ કે એમને સમાચાર પણ હતા કે ભુજ નગરીમાં સ્વામિનારાયણ આવ્યા છે. પોતે મુસ્લિમ અને કોઈ વિશેષ સંપર્ક આપણા હરિભક્તોનો હશે નહીં એટલે દર્શન માટે તો નહીં આવેલા, પણ એમને ખબર હતી કે સ્વામિનારાયણ અત્યારે આપણી નગરીમાં છે. અને એમને જોયા, સામાન્ય એમના વિશે વર્ણન અને વાત એમણે સાંભળેલી, આટલો મોટો સમુદાય જોયો એટલે ખ્યાલ તો આવી ગયો કે આ સ્વામિનારાયણ છે, પણ એ આમ જોઈ જ રહ્યા
કે સ્વામિનારાયણ ઘોડા ઉપર સવાર છે, સાથે ઘણા બધા બીજા અશ્વારો છે, ઘણા સંતો છે અને ઘણા બધો મોટો સમુદાય એક તસે એમની એક નજરે એમની સામું આમ જોઈ રહ્યા છે. જેમ પેલા ચાતક હોય એ આમ જોઈ રહે એવી રીતે આમ જોઈ રહેલા. ત્યારે એ ફતેહ મહંમદને એમ થયું કે આ ગજબનું લોકાર્ષણ એ એમને પ્રાપ્ત કરેલું છે. અને ત્યારે એ સમુદાયમાં એક આપણા હરિભક્ત ગોવિંદભાઈ હતા, એમને બોલાવીને ફતેહ મહંમદે કહ્યું, કારણ કે પાડોશમાં નજીક રહેતા હતા એટલે પરિચય હતો, કે આ સ્વામિનારાયણ છે. તો કે હા, તો કે એમના ચહેરા ઉપર કેટલું બધું ખુદાઈ નૂર છે. પહેલી વાત એમણે આ વાત કરી. અને બીજું કીધું કે સ્વામિનારાયણ ખુદા સાચા. ત્યારે ગોવિંદભાઈએ પૂછ્યું કેમ, તો કે આટલા બધા લોકો એમની સામે એક નજરે જોઈ રહ્યા છે, આટલા બધા લોકો એમને વિદાય આપવા માટે આવ્યા છે અને આટલા બધા લોકો એમને હાર પહેરાવ્યો અને ચાંદલા કર્યા, એમની આખી છાતી ભરાઈ ગઈ છે હારથી, એમનું આખું કપાળ લાલ થઈ ગયું છે કંકુથી, છતાં એમના ચહેરા ઉપર એમની આંખોમાં જે નમ્રતા છે, જે વિવેક છે, એ ખુદાઈ નૂર ખુદા સિવાય સંભવે નહીં, માટે તારા સ્વામિનારાયણ તો ખુદા છે. એવું ફતેહ મહંમદને મહારાજના પ્રથમ દર્શને મહારાજની નમ્રતાને વિવેક ખૂબ જ સ્પર્શી ગયેલા. અને પછી કહ્યું કે આટલા સન્માનમાં આટલા નમ્ર રહી શકે, આટલા વિવેકી રહી શકે, એ તો ખુદા કે ખુદા તાલા સિવાય સંભવે નહીં. એ ફતેહ મહંમદને સ્પર્શી ગયેલું. 1992 સાલમાં જ્યારે આપણે બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવ્યો, ત્યારે આપણા ઉત્સવ દરમિયાન ઘણા બધા પ્રતિષ્ઠિત મહાનુભાવો રોજ પધારતા. એમાં ગૌરાંગ ચટ્ટોપાધ્યાય, બહુ મોટા એન્થ્રોપોલોજિસ્ટ, એ પણ આવેલા. બેંગ્લોરથી મુંબઈ ને મુંબઈથી અમદાવાદ એ પ્લેનમાં આવેલા, અને અમદાવાદથી પછી આપણે ઉત્સવમાં પધારેલા. અને લગભગ દુનિયાના 40 દેશોના જુદી જુદી યુનિવર્સિટીમાં પોતે વિઝિટિંગ પ્રોફેસર તરીકે અનેક વખત જઈ આવેલા. દર અઠવાડિયે લગભગ પરદેશ જઈને પોતે પ્રવચનો આપતા. અને આ વિષયમાં છેલ્લા 25-28 વર્ષથી પોતે એક ઓથોરિટી કહેવાય, આમ સાઉથ ઇસ્ટ એશિયામાં એક ઓથોરિટી કહેવાય એવી આ વ્યક્તિ. હવે એમણે ઉત્સવમાં બધા આપણા નગરમાં દર્શન કર્યા, બાળનગરી જોઈ, પછી પ્રદર્શન બધું જોયું. સ્વામીશ્રી સાથે પણ લગભગ 10-15 મિનિટ બેઠા. એમને ખૂબ ભાવ થઈ ગયો, ખૂબ લાગણી થઈ ગઈ. અને પછી એ ઉત્સવના મુખ્ય મંચ ઉપરથી મહંત સ્વામીએ સ્વામીશ્રી વતી અને સંસ્થા વતી એમનું સન્માન કર્યું, હાર પહેરાવ્યો, શાલ ઓઢાડી, અને પછી એમને પ્રવચન શરૂ કર્યું. અને પ્રવચનમાં એ બોલ્યા કે મારી એક બહુ જ વર્ષો જૂની માન્યતા આજે તૂટી છે. અમારો વિષય અમને શીખવાડે છે અને મેં લોકોને વર્ષો સુધી શીખવાડ્યું છે, લગભગ છેલ્લા 2.5-3 દાયકાથી, કે તમારે જીવનમાં કંઈક કરવું હોય, કંઈક કરી બતાવવું હોય, તો તમારે બે જગ્યાએ જરા માથું મારવું પડે. તમને જો જગ્યા ન મળે તો કોઈ બે વ્યક્તિને આમ ખસેડીને પણ તમારે જગ્યા કરવી પડે. જો તમે તમારું માથું ઉચકતા ન શીખો તો આ લોકમાં તો બધી રીત રિવાજ એવી છે અને એવા લોકો તમારા આજુબાજુના સર્કમફરન્સમાં છે કે તમને ટપલી માણીને બેસાડી દે. તમારી ગમે તેટલી આવડત હોય, ગમે તેવા હોશિયાર હોય, ગમે તેવા બુદ્ધિશાળી ને શક્તિશાળી હો, પણ તમે જો ઇન્ટેલિજન્ટલી કામ ન કરો અને તમે જરા આઈનેસ એટલે કે હું પણ જરા દેખાડી અને તમે ફ્રન્ટમાં સામેથી ન આવો, તો લોકો કોઈ દિવસ તમને આગળ કરશે નહીં અને આગળ આવીને કાર્ય કરવા દેશે નહીં. આ અમારી માન્યતા છે અને આ જ અમે શીખવાડીએ છીએ. એટલે થોડા માણસે હંમેશા ફ્રન્ટ રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ અમે શીખવાડીએ છીએ. પણ આજે હું પ્રમુખ સ્વામી મહારાજને મળ્યો, મારા જીવનમાં આવી વ્યક્તિ, આવું વ્યક્તિત્વ મેં પહેલી વાર જોયું કે જે જીવનમાં સામાન્ય ભણેલા હોય, સામાન્ય ભાષાકીય આવડત હોય એની પાસે, બીજી કોઈ વિશેષ શક્તિનું દર્શન પ્રથમ વખત મુલાકાત દરમિયાન ન થતું હોય, આવી સામાન્ય દેખાતી વ્યક્તિ આટલા મોટા એક સંપ્રદાયના વડા તરીકે બેસી શકે એ મેં મારા જીવનમાં પહેલી વખત અનુભવ્યું કે હાથ જોડીને, નતમસ્તક રહીને પણ આ કક્ષાએ પહોંચી શકાય છે. એ મારા 2.5-3 દાયકા એટલે કે 25-30 વર્ષની મારી માન્યતા આજે પ્રમુખ સ્વામીને જોઈને તૂટી ગઈ. આઈ મસ્ટ ટીચ સમથિંગ એલ્સ ઇન માય સબ્જેક્ટ એઝ વેલ, કે મારે કંઈક બીજું પણ ભણાવવું જોઈશે, કે આ પણ એક રીત છે કે એકદમ હાથ જોડી નતમસ્તક રહી આટલા નમ્ર અને વિવેકી થઈને પણ આ ઉચ્ચ કક્ષાએ કાર્ય થઈ શકે છે એ હું પહેલી વખત મારે માનવું પડ્યું છે. એટલે મહારાજને જોઈને, ફતેહ મહંમદને જેવો ભાવ થયેલો, એવો પ્રમુખ સ્વામી મહારાજને જોઈને ગૌરાંગ ચટ્ટોપાધ્યાયને પણ ભાવ થયેલો. અને આપણે જાણીએ છીએ કે સ્વામીએ એમના જીવનકાળ દરમિયાન આવી રીતે જ બધું કાર્ય કર્યું છે. 1989-90 સાલમાં જ્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રીને આ સંસ્થાના પ્રમુખ પદે 40 વર્ષ પૂરા થતા હતા,
તે વખતે આપણા સ્વામિનારાયણ પ્રકાશમાં એક ફોટોગ્રાફ છપાયેલો, વર્ષો જૂનો ફોટોગ્રાફ, જેમાં શાસ્ત્રીજી મહારાજ પારાયણના આસન ઉપર વિરાજમાન છે. બાજુમાં ખૂબ નાનકડા શાસ્ત્રી નારાયણ સ્વરૂપ દાસ, જેમણે 5 દિવસની પારાયણ 7 દિવસની કરેલી, એ બેઠા છે. અને આમ એ ફોટોગ્રાફ આપણે જોઈએ છીએ, એક સ્વામી બાજુમાં હાથ જોડીને બેઠા છે. અમૃતનારાયણ સ્વામીની ઓફિસમાં છે ફોટોગ્રાફ, આમ હાથ જોડીને બેઠા છે. એટલે એ ફોટોગ્રાફ સ્વામિનારાયણ પ્રકાશમાં ટાઇટલ પેજ ઉપર છપાયેલો, અને એમાં નીચે લખેલું કે જે જે વાંચક વર્ગ છે એ લોકોને કંઈ પણ કડી સૂજી આવે તો એ કડી એમણે ત્યાં અમદાવાદ સ્વામિનારાયણ અક્ષર સ્વામિનારાયણ પ્રકાશમાં મોકલવી. ઇટ વોઝ અ ક્વિઝ કોન્ટેસ્ટ, એટલે કે આવતા સ્વામિનારાયણ પ્રકાશમાં આપણે 1, 2, 3 નંબર આપીને છાપશું. તે વખતે અમારી સાથે ત્યાં છાત્રાલયમાં એક મુકેશ થાનકી એક યુવક હતો, એ ભણતો હતો. એટલે બપોરે અમે લગભગ 11:30 કોલેજ જતા હતા. તે વખતે આમ રીડિંગ રૂમમાં ખાલી, એટલે ન્યૂઝ રૂમમાં એ મેં જોતા હતા આમ થોડુંક ટાઇટલ્સ ન્યૂઝપેપર, એમાં આ પ્રકાશ નજરે ચડ્યું. એટલે અમે લોકોએ થાનકીને કહ્યું કે જો થાનકી તું આમાં કંઈક લખ, કારણ કે બહુ સારો શાયર અને બધી ગઝલ પણ ઘણી બધી સારી બનાવે. એટલે તું લખ. ના ના, મને ટાઈમ નથી, મારે કોલેજ જવું છે અને મારે અત્યારે મોડું થાય છે. ને પછી બધા હાથ પકડે કે ના ના, કંઈક લખ કંઈક લખ. તમે કવિને એમ કહો બંદૂક દેખાડીને કે કંઈક પ્રોડ્યુસ કર, તો બિચારો એમ થોડે પ્રોડ્યુસ કરે, એટલે થોડું મૂડ જોઈએ. પણ છતાં બધાએ બહુ આગ્રહ રાખ્યો, કારણ કે ડેટ બહુ જતી હતી, બીજા દિવસે છેલ્લી તારીખ હતી. અમે કીધું અમે મોકલી આપશું, તું લખ. અને ઉતાવળ એક પેજનું નોટ ફાઇન આમ 4 લીટી લખી નાખી, અમે પોસ્ટ સરખી લખીને પોસ્ટ કરીને અમદાવાદ મોકલી. અને નેક્સ્ટ ઇશ્યુમાં એ ટાઇટલ પેજ ઉપર આવી ગયું. બહુ ક્રિએટિવ હતો ટાઇટલ પેજ, પણ એણે આ વાક્ય લખેલું જે સ્વામીશ્રીનું પૂરું જીવન એ આ 4 વાક્યમાં સમાઈ જાય છે, 4 કડીમાં સમાઈ જાય છે. એ થાનકીએ લખ્યું હતું સ્વામીશ્રી માટે આ દ્રશ્ય જોતા કે બચપનથી કશું જ કર્યું નથી મેં, એ સ્વામી કહે છે, બચપનથી કશું જ કર્યું નથી મેં, ફક્ત હસ્ત જોડ્યા છે જગત કર જોડે જેમને, આજ તો નારાયણે કર જોડ્યા છે. બહુ ફાઇન એને કડી લખેલી, અને ઈશ્વર સાંઈને બહુ ગમેલી, ટાઇટલ પેજ ઉપર મૂકેલી કે બચપનથી કશું જ કર્યું નથી મેં, ફક્ત હસ્ત જોડ્યા છે જગત કર જોડે જેમને, કર એટલે હાથ, જગત કર જોડે જેમને, આજ તો નારાયણે કર જોડ્યા છે. એટલે આ સ્વામીશ્રીનું એક વ્યક્તિત્વ છે. પણ જેવા મહારાજ નમ્ર અને વિવેકી હતા, એટલા જ પ્રમુખ સ્વામી મહારાજ પણ નમ્ર અને વિવેકી એ આપણને દેખાય છે. ગજબની સરળતા શ્રીજી મહારાજની હતી, એવી જ સરળતા આ નમ્રતા અને વિવેકની સાથે એ પ્રમુખ સ્વામી મહારાજની પણ આપણને દેખાય છે. જ્યારે ગઢડા મંદિરનું કામ ચાલતું, મહારાજ રોજ નિરીક્ષણ કરવા માટે પધારતા. એક વખત બપોરનો સમય હશે અને મહારાજ નિરીક્ષણ કરવા ગયા, કામેથી તો બધા મજૂરો અને કારીગરો બધા ઉતરી ગયેલા અને બધા જમવા માટે ગયેલા. એટલે મહારાજે સમય પૂછ્યો, એટલે મહારાજને કહ્યું, મહારાજ અત્યારે તો સમય લગભગ 12:30 વાગ્યો છે. એટલે મહારાજ કોઈ કારીગરો તો હતા નહીં, પણ એમને ફરીને પાછા આવ્યા. અને પછી પાછા ત્યાં લાડુબાના ઓરડા પાસેથી પસાર થતા હતા, ત્યાં જ ત્યાં પેલા કોન્ટ્રાક્ટર હશે આવીને શ્રીજી મહારાજને વાત કરી કે અમારે ખાટલી જોઈએ છે, પેલું ગુગળ છે ગાળવા માટે, એક નાની ખાટલી હોય તો બહુ સારું. એટલે મહારાજ આમ જોયું, અને બરાબર લાડુબાના ઓરડા પાસેથી મહારાજ પસાર થતા હતા, અને મહારાજ આમ બાણું ખુલ્યું, એટલે મહારાજ ક્યાં ખાટલી પડી, લઈ જાઓ જાઓ તમારે કામ લાગશે. એટલે પેલો જે કારીગર છે અંદર જઈને ખાટલી લેવા ગયો, ત્યાં લાડુબાના જે સેવક બાય હતા એણે જોયું, એણે પૂછ્યું કે ભાઈ આ ખાટલી તમે ક્યાં લઈ જાઓ છો? એટલે કે આ તો અમારે પેલું ગુગળ ગાળવું છે એટલા માટે લઈ જઈએ છીએ. તો કે કોને પૂછીને લો છો? તેમણે કીધું કે અમને, મેં તો આ મહારાજ સ્વામિનારાયણને પૂછ્યું, શ્રીજી મહારાજને પૂછ્યું ને એમણે મને કહ્યું છે. તો કે ખોટું ના બોલીશ. તો કે આ જાય. અને પેલા એ બહાર આવીને જોયું એમને બાય સેવકે, તો મહારાજ તો જતા હતા, પણ એને કહ્યું કે તને એને લેવાનું કહ્યું? તો કે હા, એને લેવાનું કહ્યું. ના કે લાડુબા આવે એને તું પૂછ, અને હા પાડે તું આપું. એટલે કે મેં કીધું, એમને મને કહ્યું છે. આ રગઝક ચાલતી હતી એ દરમિયાન મહારાજ ઊભા રહી ગયા. મહારાજે સાંભળ્યું કે પાછળ કંઈક રગઝક ચાલે છે, અને પાછળ જોયું તો હજી પેલો ઓરડામથી ખાટલી લઈને બહાર નહોતો નીકળ્યો. એટલે મહારાજ ત્યાં ચાલ્યા. ત્યાં તો બંને વચ્ચે જરા ઝઘડો ચાલતો હતો, પેલો જે કડીયો હતો એ અને લાડુબાની સેવક બાઈ હતી એના વચ્ચે ખેંચતા ચાલતી. અને મહારાજ પોતે ગયા, મહારાજ કે એને આપી દો. એટલે પેલી લાડુબાની બાઈ સેવક કે એમ ના આપું, કે છે લાડુબા કહેતો જ આપું, એમના ઓરડાની વાત છે. મહારાજ કે પણ હું કહું છું તમને આપી દો, કે તમે કોઈ ના ચાલે, મને લાડુબા કહેતો જ હું આપું. તો મહારાજે કીધું કે સારું, હું લાડુબાને વાત કરી દઈશ કે મેં કીધું એમ. કહીને મહારાજ પોતે નીચે વળ્યા, અને મહારાજે પોતે ખાટલીનો પાયો પકડીને આમ સેટ ઢસડી. તો સામેથી લાડુબાન સેવકે ખાટલી પકડીને મહારાજના હાથમાંથી ખેંચી લીધી કે ના આપું તમને. કે મહારાજ કે પણ હું વાત કરી દઈશ લાડુબાને. તો કે કંઈ જ નહીં, કે એ લાડુબા આવે ને પછી એમને પૂછું ને હા પાડે તો જ. અને મહારાજ કે હસ ભાઈ પહેલાં કે ભાઈ રહેવા દે, હવે પછી આપણે વાત. મહારાજ તો ત્યાંથી નીકળ્યા,
લાડુબા જ્યારે ઓરડામાં આવ્યા ત્યારે એની સેવકે વાત કરી કે આવું થયું. લાડુ એકદમ ગરમ થઈ જાય અને સેવકને કહે તું નીકળ જ, સીધા ફાયર, તું નીકળી જ જા દરબારમાંથી. તે કોને ના પાડી ખબર છે અને એના કરતાં તે કોના હાથમાંથી ખાટલી ખેંચી દીધી તને ખબર છે? અને એને કાઢી મૂકી ઝઘડો કરીને પેલી રડી કે મેં એમાં ખોટું શું કર્યું છે, અને એને રડવાનો અવાજ મહારાજને અક્ષર રોડીમાં આવ્યો. તો મહારાજ ઊભા થઈને બહાર આવ્યા પાછા બપોરિયામ, મોટો ખેલ થઈ ગયો. તે મહારાજ ઊભા થઈને બહાર આવ્યા, મહારાજ કે શું થાય છે? ત્યારે લાડુબાએ કીધું કે આ તો કોઈ રીતે મંદિરમાં આને રખાય જ નહીં, તમે ધણી છો આ ગામના, આમ એટલે કે આ દરબારના, અને તમને આ એક ખાટલી માટી નાની જેવી વસ્તુ માટે તમને ના પાડી દીધી, તમારા હાથમાંથી પાછી ખેંચી લીધી કે આને રાખવું જ નહીં. ત્યારે મહારાજ લાડુબાને કે જો એવું નથી, કે એ મંદિરમાં છે ને આવું એક મમત્વવાળું માણસ જોઈએ, અને એને અમને ના પાડી એ દ્રષ્ટિકોણથી તમે ના જોશો, તમે એ દ્રષ્ટિકોણથી જુઓ કે એને મંદિરની વસ્તુનું કેટલી બધું મમત્વ છે, અને એ મમત્વ હોય તો મંદિરની બધી વસ્તુ સચવાય. માટે આવા માણસ તો દરબારગઢમાં જોઈએ, માટે એને તમે રાખો. મહારાજનો કેટલો તો પોઝિટિવ એટીટ્યૂડ હશે, પણ આ મહારાજની એક બાજુ સરળતા પણ આપણને દેખાય અને બીજી બાજુ મહારાજનો એક પોઝિટિવ એટીટ્યૂડ પણ આપણને દેખાય, પણ ગજબની સરળતા. એ તો ક્યાં શ્રીજી મહારાજ અને ક્યાં એક લાડુબાની નાની સેવક. હવે એને તો મહારાજે ના પાડી તો મહારાજ પોતે ત્યાં કહી શક્યા હોત કે તું નીકળી જા દરબારમાંથી, પણ પોતે તો ન બોલ્યા, પોતે ત્યાંથી એકદમ વિડ્રો થઈ ગયા. પણ આવી રીતે જ્યારે પ્રસંગ બન્યો ત્યારે પણ મહારાજે પ્રેમથી એમને સાચવી લીધા. તો જો આ મહારાજની ગજબની સરળતા હતી, એવી જ સરળતા આજે આપણને પ્રમુખ સ્વામી મહારાજની પણ દેખાય છે. વર્ષો પહેલાં એક વખત સ્વામીશ્રી જ્યારે અટલાદરામાં હતા અને ત્યાં રસોઈ હતી, અને હરિભક્તોની રસોઈમાં એમના વડીલોની ઈચ્છા હતી કે અમારા બધા કુટુંબીજનો આવ્યા છે, બધા બહુ સત્સંગી નથી, અને સાથે સાથે ગામના લોકો પણ ઘણા બધા આવ્યા છે, તો આપ જાતે પૂરણપોળી બધાને અરે માલપુવા પીરશો તો બધા રાજી થશે. અને સ્વામી ઘણી વખત આવી રીતે પીરસવા પહેલાં નીકળતા પણ ખરા, અને પછી સારી તકલીફ થઈ એટલે ખાલી દ્રષ્ટિ કરવાને પુષ્પ છાંટવા આવતા, અને હવે તો ઘણું બધું કાર્ય અને બધું વ્યાપ બહુ મોટો વધી ગયો એટલે પછી આપણને સ્ટેજ ઉપર આશીર્વાદ આપી દે છે રસોઈવાળાને. પણ આવું પહેલાં બનતું, સવારની સભા પૂરી થઈ એટલે સ્વામી કે ચાલો એમ કહીને સ્વામી અટલાદરામાં રસોડામાં અંદર ગયા, અને સ્વામી બધા માલપુવાની થપ્પી પડેલી અને માલપુવા એમાંથી ઉપાડી અને તાંસમાં મૂકવા હતા. એક થપ્પી મૂકી અને જે બીજી થપ્પી મૂકતા હતા ત્યાં દૂરથી રસોઈ બહુ ઉપાડી, ઓય કે તમે એ રહેવા દો, ઉપાડશો નહીં. એટલે સ્વામી આમ હાથમાં થપ્પી હતી ને આમ સામું જોયું ઊંચવાની, મૂકી દો એ થપ્પી, તમે મૂકી દો કે છે. એટલે સ્વામી આમ ધીમેથી માલપુવાની થપ્પી મૂકી દીધી, અને ત્યાં તો પેલો રસોઈયો ચાલતો ચાલતો નજીક આવ્યો કે કોને પૂછીને તમે માલપુવા ઉપાડો છો? સ્વામી કે હરિભક્તોની રસોઈ છે એટલે બધાને પીરસવું છે, એ તમે પેલા ભંડારી સંતને પૂછો ને, આ પાડે તમને માલપુવા આપું. રસોઈયો કે સ્વામી કે બરાબર છે, હું એમને વાત કરી દઈશ અને મારે બધાને પીરસવું છે ને બધા બેસી ગયા લઈ જવું, એ તમે આ પહેલાં કાઢ્યું છે ને તાંસમાં એક થપ્પી અંદર પાછી મૂકી દો. અને ભંડારી સ્વામી મને કહેશે બધા લઈ જાઓ, એની મન ના નથી, પણ એ ના કહેતા એ આઈને મને પૂછે ને મને ખકડાવે કોણ લઈ ગયું, મારે શું જવાબ આપો? સ્વામી કે તમે એને કહેજો કે પ્રમુખ સ્વામી, યોગીજી મહારાજના વખતની વાત છે, કે તમે કહેજો કે પ્રમુખ સ્વામી મારે લઈ ગયા. તો કે એ બરાબર છે તમારી વાત, પણ એ કહે તો બાકી નહીં, યોગી મહારાજ આ બરાબર છે તમે નહીં. તો સ્વામી કંઈ જ બોલ્યા નહીં, બીજી થપ્પી બાજુ પર મૂકી દે. આ દ્રશ્ય લગભગ મથુરભાઈએ જતા એમને રસોડાની બારીમાંથી જોયું અને દૂરથી બૂમ પાડી. આ તો પાછા પટેલ એટલે પહેલાં તો બે શબ્દ જુદા બોલ્યા, અને પછી રસોયાને બૂમ પાડી કે આ બે કોડીના રસોયા, તું કોને ના પાડાસ? આ સંસ્થાના પ્રમુખ છે, આખી સંસ્થાના ધણી છે, શાસ્ત્રીજી મહારાજની જગ્યા છે, ને તું એના હાથમાંથી માલ પૂવા પાછા મુકાવાસ? બહાર નીકળ કે. એટલે પાછા એકદમ ફોર્મમાં કે બહાર નીકળ કે, અને અત્યારે તું મંદિર છોડી દે કે જતો રહે પાછો. પછી ધ્રુજી ગયો અને સાહેબ ધ્રુજતા જો આ શબ્દ બોલાતો છે ને, સ્વામી એકદમ પાછાવાળા એમને રોક્યા. સ્વામી કે તમે એને નાખી જાશો, એ બિચારો નાનો માણસ છે, પગારદાર માણસ છે, એને ભંડારી સંતે કહી રાખ્યો કે ભાઈ આજે રસોઈ છે અને કોઈ ગમે તે લેવા આવે ને બીજા પાછા રસોઈ વગર ના હોય એને પીરસાઈ જાય તો રસોઈવાળા માલપુવામાં રહી જાય, બધા માટે માલપુવા હોય નહીં. એટલે કે ભંડારીને ચિંતા હોય કે બીજા કોઈક લઈ જશે ને પીરસી જશે તો જતું રહેશે, એટલે એણે કહી રાખ્યું કે ભાઈ હું મારી જાતે કોકને આપી દઈશ જે પીરસનારા હશે, અથવા તો કોઈ લેવા આવે તો સાહેબ મારું નામ દેજે ને મને પૂછીને ક્યારે એવું કહેજે. એટલે એ તો બિચારાની ફરજ અદા કરે છે, એમાં એની ઉપર સુખી જવાનું. અને ભંડારી એને કહી રાખ્યું કંઈ ખોટું નથી, આ એક વ્યવસ્થાની દ્રષ્ટિ છે, આપણે જરા બે મિનિટ રાહ જોઈએ, કોક બોલાવા જાઓ ને આપણે ભંડારીને પૂછી લઈએ પછી વાત કરીએ. કેટલી ગજબની સરળતા કહેવાય, અને પરિસ્થિતિ સમજી શકવાની કેટલી બધી એક આવડત કહેવાય, અને સાથે એક પોઝિટિવ એટીટ્યૂડ પણ કેટલો બધો કહેવાય. પણ જેવું મહારાજે તે વખતે એ આટલું બધું સરળતા એમણે દાખવેલી,
એવી જ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ આવા પ્રસંગો બન્યા હોય છે ત્યારે એમને સરળતા દાખવી છે. જોકે સ્વામીશ્રીની સરળતા એક ગજબનો મોટો વિષય છે, બહુ જ વિશાળ ક્ષેત્ર છે, કે એમની જે સરળતા છે તો ગજબની છે. નહીં તો આટલી મોટી વ્યક્તિ, આવી એક ઇન્ટરનેશનલ પર્સનાલિટી અને હજારો લોકો, નાના મોટા ભાઈ ભાઈ એમની સામે એમ હાથ જોડીને ઊભા રહેતા હોય, એમની આજ્ઞા પાળવા માટે તત્પર હોય, એ વખતે આટલા નમ્ર, આટલા વિવેકી અને આટલા સરળ રહેવું એ બહુ જ અઘરું છે. પણ સ્વામીશ્રીના જીવનમાં આપણને દેખાય છે, ઘણી વખત એવા પ્રસંગ બને તો આપણને એમ થાય કે આપણી સાથે કેવા હળી મળી જાય છે, એ પણ એમની સરળતા જ છે ને. નહીં તો ક્યાં એ અને ક્યાં આપણે. નિષ્કુળાનંદ સ્વામીજીએ લખ્યું છે કે અહીંયા કીડી કરી મેળાપ ભેડો થવા ભારે ભેદ છે રે, કે અહીંયા પૂર્ણ પુરુષોત્તમ આપ ક્યાં જીવ જેને બહુ કેદ છે રે, કે ક્યાં ભગવાન અને સંત અને ક્યાં આપણે. પણ છતાં આપણી સાથે એકદમ પ્રેમથી બોલે, ચાલે, હળે મળે, વાતચીત કરે, એ એમની ગજબની સરળતા છે. એક વખત તો સારંગપુરમાં એવો પ્રસંગ બનેલો કે સ્વામી આમ વ્યક્તિગત દર્શન માટે બેઠેલા, હરિભક્તો બધા આવતા, તેમાં એક હરિભક્તે આવીને સ્વામીને બે પાનાનો પત્ર હાથમાં આપ્યો. કારણ કે એમનું દુઃખ જરા એવું હતું કે, અને પોતે એવા નેચર હશે કે આમ ઇમોશનલ થઈ જાય, ઘણા બધા હરિભક્તો હોય છે આમ વાત ના કરી શકે, એકદમ રડવા માંડે. એટલે એમ થયું કે હું વાત કદાચ પૂરી નહીં કરી શકું, એટલે લખીને લાવેલા અને સ્વામીના હાથમાં એ પત્ર આપ્યો. પાછળ 5-10 હરિભક્તો તો રૂમમાં આવી જ ગયા, બારણું હજી ખુલ્લું હતું, પાછળની લાઈન હતી. અને સ્વામીશ્રી એમ પલાઠીવાળી નીચે બેઠેલા, કાગળ હાથમાં આપ્યો એટલે સ્વામીને તો વાંચવાનું થયું, ચશ્મા તો હતા ને, એટલે સ્વામી એમ પૂછ્યું કે ચશ્મા, કદાચ કોઈ સંત અંદર જઈ અને પેલા થેલામાંથી ચશ્મા લઈ આવે અને સ્વામીને આપે, અને સ્વામી ચશ્મા લગાવીને વાંચવા માંડ્યા. વિવેક સાગર સ્વામી બાજુમાં બેઠા હતા સ્વામી એમ, અને સ્વામી તો પત્ર તો બહુ જ ફાસ્ટ વાંચી શકે છે, આમ સડસડાટ નીચે જાય છે, આમ કાગળ હાથમાં તો આમ હી કેન રીડ ધ લાઇન્સ એન્ડ બિટવીન ધ લાઇન્સ બોથ, બંને વાંચી શકે છે, પણ સડસડાટ વાંચી જાય. એકાઉન્ટ શીટ એવી રીતે જુએ છે, બેલેન્સ શીટ જોતો હોય ત્યારે એ સડસડાટ ઉતરી જાય નીચે, કારણ કે કન્સ્ટ્રક્શન, લીગલ અને ફાઇનાન્સ ત્રણ તો એમની માલિકીના ડિપાર્ટમેન્ટ છે. એ આખો એક વિષય આપણે લેશું, એક બે વખત સ્પર્શ કરશું, પણ એ બહુ મોટો વિષય છે. આ ત્રણ વિષય એમના કેવા માલિકીના છે એમ. પણ સ્વામી આમ પત્ર ફટાફટ આમ વાંચતા હતા, ત્યાં પાછળ એક બીજા હરિભક્ત બેઠા ઊભા, એને પણ કદાચ એવો નેચર હશે એટલે એ પણ બધું લખીને લાવેલું, એમને પણ એક દોઢ પાનાનો પત્ર હતો. વિવેક સાગર સાહેબ બાજુમાં બેઠા હતા, એમને આમ થોડી વાર આમ જોતા હતા, પછી એકદમ નજર ગઈ પેલા, એ તું લઈને આવ્યો છું પત્ર, લાવ મારી પાસે. એટલે પછી એ પત્ર, પણ હવે એને હાથમાં પત્ર તો લીધો, પણ એમને ચશ્મા તો જોઈએ ને વાંચવા માટે, ક્યાંથી કાઢવા. સ્વામી તો કોઈક લખી દઉં ચશ્મા લઈ, આમના તો અંદરની રૂમમાં ક્યાંક પડે, કોઈક સાધક પાર્ષદને મળે કે ના મળે. એટલે આમ પત્ર તો હાથમાં લીધો, પણ એ પછી ડિઝેબલ્ડ હતા, એટલે કે ચશ્મા વગર તો કેવી રીતે શું કરી શકે. એટલે પછી આમ થોડી વાર પત્ર હાથમાં રાખ્યો, પછી સ્વામીએ તો આ બાજુ વાત શરૂ કરી દીધી પેલા હરિભક્ત સાથે પત્ર વાંચીને. એટલે સમાધાન આપતા હતા સ્વામી કે આવી રીતે તું કરજે, આવું ધ્યાન રાખજે, હવે તું આમ કર, હવે તું આમ પૂછી લે, એ બધું સ્વામીને માર્ગદર્શન આપતા હતા. એ દરમિયાન એક સાળ સાથે દ્રષ્ટિ એમની ઉપર પડી, તો સ્વામી તો હાથમાં કાગળ હતો, ચશ્મા પહેરેલા હતા અને પેલા હજાર વાત કરતા હતા, એટલે એમને ખ્યાલ આવી ગયો કે હવે કંઈ સ્વામીની ચશ્માની જરૂર છે નહીં. એટલે ફટ આમ સીધા આમ જોઈને આમ કાઢીને પહેરીને વાંચવા માંડ્યા આમ, એટલે સ્વામી બે મિનિટ આમ થઈ ગયા, પાછા અમે ઓકે, આમ કે એક મિનિટ આપો તો ચશ્મા, એક મિનિટ પ્લીઝ ચશ્મા, એવું બધું કાંઈ નહીં, બંને પાકા ફ્રેન્ડ્સ છે ને પાછા, કારણ કે 30-32 વર્ષથી બે ભેગા ફરે છે, બેના પાસપોર્ટ આવડાવડા ઝાડા 2-5 વખત થઈ ગયા છે, અને ઓફિશિયલ જોડ છે આપણી સંસ્થામાં, ઓફિશિયલ સ્વામીની ઓફિશિયલ જોડ વિવેક સાગર સ્વામી કહેવાય ને, 32 વર્ષથી બે ભેગા ફરે છે આમ કડે ધડે બે, પણ આમ એકદમ કે આમ સરળ સાહજિક હતા. સ્વામી આમ જોયું, આમ ખેંચાણ ચશ્મા સીધા, તમારે મોઢો પર સીધા કોઈક ચશ્મા ખેંચી લે, આમ જોઈએ કરો વિવેક સાગર સાહેબ, કંઈ નહીં ચાલો વાત શરૂ કરી દીધી, વિવેક સાગર સાહેબ વાંચી લીધું. એટલા માટે કે સ્વામીને પછી આખું વાંચવું ના પડે, શોર્ટમાં સ્વામીને કહી શકાય, આખું વાંચી લીધું. અને સ્વામીનો જો વાત પહેલાં વ્યક્તિ સાથે ચાલુ હતી, પછી એમને ચશ્મા તો કાઢ્યા, એક હાથમાં કાગળ ને એક હાથમાં ચશ્મા, પણ પછી એમને બે હાથ એંગેજ થઈ ગયા તો પાછું એમને પોસાય નહીં, કારણ કે બહુ એક્ટિવ છે, એટલે હાઈપર એક્ટિવ છે, એટલે એમની મૂવમેન્ટ બધી ઘણી વખત બોયસ ને ટીનેજર જેવી મૂવમેન્ટ છે બધી, એ તમારી સાથે વાત કરતા હોય, હળતા મળતા હોય તો એવું લાગે. એટલે પછી બે હાથ એમને એંગેજ થઈ ગયા, તેમ થયું કે ચશ્મા ક્યાં મૂકા, કાગળ તો મૂકી દીધો બાજુમાં, પછી કાંઈ ચશ્મા ક્યાં મૂકું, તેમ જોયું કે સ્વામી આમ સ્વામીના ખભા ઉપર આમ બે વાર ચશ્મા માર્યા આમ, એટલે મેં સ્ટાઇલ છે પ્રમાણે અહીંયા, એટલે પછી એટલે આમ સ્વામી જોયું આમ ખભા ઉપર બે વાર ચશ્મા થયો, સ્વામી લઈને પાછા મૂકીને મૂકતા, સ્વામીના હાથમાં પછી સ્વામી આનું શું કરું, કે સ્વામીને થઈ ગયું કે આનું શું કરું, ખોળા મૂકીને પાછા એની જોડે વાત કરવા માટે, એની જોડે બાપા વાત કરવા, બાજુવાળા જોડે એક સાથે વાત કરતા હતા. પણ એટલી સાહજિકતાથી આટલું કોઈ શિષ્ય પોતાને ગુરુ સાથે વર્તન કરી શકીએ એ ગુરુની સરળતા કહેવાય. અત્યંત સરળ સ્વામી છે. એક વાર તો પેલા ચલેશ્વર મહાદેવમાં ઉપર ચડતા હતા આબુમાં, તો 4-5 દાદરા ચડી ગયા અને પાછલી બીજી ગાડીમાં આમ ટર્ન વાળીને, તો એક સાથે બાપાની ગાડી કેમ ઊભી રહી, ક્યાં સ્વામી ક્યાં ગયા, અંદર છે નહીં કે,
અને નીચે ઉતરીને જોયું તો સ્વામી તો ઈચ્છા હતી કે પેલી મોટી 60 મણની મૂર્તિ છે અચલેશ્વર મહાદેવની ઉપર આબુમાં, તો કે ત્યાં સ્વામી કે આપણે ઘણા વખતથી વાત સાંભળી છે, જરા દર્શન કરી આવીએ. તો સ્વામી ચડતા હતા ઉપર, વિવેક સાગર સ્વામી નીચે ઉતરીને કે લે સ્વામી શું કામ ઉપર ચડે છે, કે ત્યાં જવાની શું જરૂર છે કે. એટલે સ્વામી તો ફટાફટ થોડું આમ ચડતા હતા, સેવક સંતો ટેકો હતો. એ સ્વામી કે, એટલે સ્વામી આમ નીચે જોયું એમ પાછળ, શું ક્યાં જવું છે કે. સ્વામી કે ઉપર જ દર્શન કરીએ. નીચાઓ નીચાઓ કે કાંટિયામ તેવડ છે, પગ દુખવા મળશે કે, દર્શન થઈ ગયા, અવતારો પાછા કે. આમ એકદમ એના સ્ટાઇલથી ફટાફટ બોલી ગયા. તો એ સ્વામી આમ જોઈ રહ્યા આમ આમ, પછી આમ ઉપર જોઈ અને આમ સ્વામી પેલા મહાદેવની સાથે, સ્વામી કે જય મહાદેવ, અમારે તો તમારા દર્શન કરવા હતા પણ અમારે વિવેક સાગરની ઈચ્છા નથી, જય સ્વામિનારાયણ, ઉતરી ગયા નીચે. સાહેબ અમારે તમારા દર્શન કરવા હતા પણ હવે અમારે વિવેક સાગરની ઈચ્છા નથી, એટલે જય સ્વામિનારાયણ, ફરી કોક વખત ઈચ્છા હશે ભગવાનની સાથે મળશું કે છે, ઉતરી ગયા નીચે. એટલે ગજબની સરળતા કહેવાય સ્વામીને. તો બીજા કોઈ ધર્મગુરુ હોય તેની સામે તો બોલી ના શકે, ભૂલથી કોઈ હિંમત કરીને પાછળ ફરીને એક જ વાર આમ જોવે ને. જો કોઈ હમણાં અવાજ કર્યો શું, અને ખરેખર એવું થઈ જાય. અમરેલી સ્વામી પ્રતિષ્ઠા કરવા માટે જતા હતા અને બરાબર 10:15 નો સમય હતો, ઉતારામથી બહાર નીકળ્યા ને, એક સંતે સ્વામીને કહ્યું, સ્વામી બાથરૂમ જઈ આવું છે લઘુ. સ્વામી કે ના ના, અત્યારે ઈચ્છા નથી. કે જો અત્યારે તમે નીકળશો, પ્રતિષ્ઠા કરશો, સભા પૂરી થશે ને પેલા હરિભક્તને કે જમવા જવાનું છે, 2 કલાક થશે, તો જઈ આવો જઈ આવો. સ્વામી કેમ, આ કોકે આપણને કહેવાનું હોય, આ કે આપણે કોક કેમ જવાનું હોય, કે જઈ આવો જઈ આવો, પછી બાથરૂમની અનુકૂળતા નહીં આવે, સ્ટેજ ઉપર બેઠા હશો ને સભામાં બેઠા હશો, પછી જમવા જવાનું વચ્ચે કંઈ મેળ નહીં આવે કે. સ્વામી કેમ, 2 કલાક થઈ જતો કે, ઘણો ને 2 કલાક નહીં થાય કે, હજી 10:17 વાગે ને, હજી 10 મિનિટ પહોંચતા થશે ને, પછી આ પ્રતિષ્ઠાના ટાઈમ ને અડધો 1 કલાક આમ પોણો કલાક આમ ને બધું ગણાવીને 1 વાગે સુધી ડાળી દીધું. સ્વામી કે સારું, નહીં 2-2.5 કલાક તો થઈ જશે. સારું તાર આપણે જઈએ, એમ કરીને અંદર જઈને બાથરૂમ જઈને પાછા આવ્યા. આવું તો કંઈ કરતું હશે કે જઈ આવું જઈ આવો, પછી 2-2 કલાક સુધી મેળ નહીં આવે કે. પણ આ ગજબની સરળતા સ્વામી શ્રીની છે. આવા તો અનેક પ્રસંગો છે પણ મહારાજ એકદમ સરળ હતા, બધા સાથે હળતા મળતા આનંદ કરતા, એમ પ્રમુખ સ્વામી મહારાજની પણ ગજબની સરળતા આપણને સ્પર્શી જાય છે. તો જેવા મહારાજ હતા એવા આજે આપણને સ્વામીશ્રી આ એક ગુણમાં આપણને દેખાય છે, એ સ્વામીશ્રીના જીવનની એક બહુ જ મોટી ગાથા છે. મહારાજ પોતે અજાત શત્રુ હતા, કોઈના પ્રત્યે મહારાજને રાગ દ્વેષ કદાપી હતો નહીં. એમ પ્રમુખ સ્વામી મહારાજ પણ અજાત શત્રુ છે, કોઈના પ્રત્યે કોઈ રાગ દ્વેષ અંતરમાં ક્યારેય સ્વામીશ્રીને ઉદ્ભવ્યો જ નથી, એમની ગજબની આધ્યાત્મિક સ્થિતિ પણ છે. પણ મહારાજના જીવનમાં હંમેશા આવું વર્તતું એવું પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ આપણને દેખાય છે. એક વખત શ્રીજી મહારાજ જેતલપુરમાં બિરાજમાન હતા અને સભા ચાલુ હતી, કાઠી દરબારો બધા સાથે હતા, સંતો હરિભક્તો બધા સભામાં બેઠેલા, અને એક બાવો એટલે કે પરોક્ષમાં કોઈ સંન્યાસી હશે એવો બાવો ત્યાંથી સભા પાછળથી પસાર થયો, બરાબર આમ વડમાંથી બહાર નીકળ્યો, વડના ઝાડમાંથી, અને એની નજર સભા ઉપર પડી, અને સભામાં આગળ સિંહાસન ઉપર સ્વામિનારાયણ ભગવાન બેઠા તેની ઉપર પડી, અને આમ જોઈ જ રહ્યો આંખ ફોડી કરીને કે સ્વામિનારાયણ લખતે હૈ, એ તો સ્વામિનારાયણ કહે છે એમ બરાબર. એટલે ત્યાં ઊભો રહી ગયો અને આમ આખું શરીર એનું કંપવા માંડ્યું, આંખો એકદમ લાલ થઈ ગઈ, અને ગુસ્સો આમ આસમાને પહોંચી ગયો કે આ સ્વામિનારાયણને આજે તો હું કાપી નાખું. ઘણા વખતથી સ્વામિનારાયણને શોધતો હતો, તે આજે સ્વામિનારાયણ મળ્યા, અને આમ ચીપ્યો બીપ્યો તૈયાર કર્યો. અને મહારાજ તો કથામાં એકદમ શાંત બેઠેલા, મહારાજ જાણી ગયા કે આને અંતરમાં આટલો ક્રોધ ભભૂક્યો છે અને અંતરમાં વહેરની અગ્નિ ફાટી છે. એટલે મહારાજ તોય છતાં મહારાજ એકદમ શાંત મને કથા કરતા હતા. બધા સભાજનોનું મુખ તો આ તરફ હોય એટલે પાછળ શું થાય છે બધાને કેટલી ખ્યાલ ના આવે, પણ પેલો બાવો એકલો તેની સાથે એની જમાત તો હતી નહીં, પણ એને જોયું કે આજુબાજુ બધા કાઠી દરબારો બીજા બેઠા છે, જે ગ્રહસ્થો એના બધાના કેડ ઉપર તલવાર છે, બરછી છે, ઘણું બધું છે. એ બાવાને ખબર હતી કે સ્વામિનારાયણ તો પોતે કંઈ શસ્ત્ર રાખતા નથી, પણ એ સાથે ફરનારા બધા એ જ્ઞાતિઓ, દરબારી જ્ઞાતિ અને કાઠી જ્ઞાતિઓ બધી લડાયક કોમો છે, સહેજે પોતાની સાથે શસ્ત્રો રાખતા હોય એવી રીતે હોય છે. પણ એને આગ એટલે ભભૂકી કે આ સ્વામિનારાયણ ભગવાને સંતો બનાવ્યા, ધન સ્ત્રીના ત્યાગી સંતો, પંચવર્તમાને યુક્ત ભગવાનની ભક્તિ કરનારા સંતો, એટલે સમાજમાં લોકોને સાચા સંત કેવા હોવા જોઈએ એનો એક પરિચય થયો. અને એટલા માટે આ બાવાઓનું બધું જે ચાલતું કે લોકો એને અફીણ આપે અને લોકો બધી રીતે એને પોષે એ બધું બંધ થઈ ગયેલું, એટલે જરા એને ખૂબ સ્વામિનારાયણ પ્રત્યે દ્વેષ બંધી ગયેલો. અને ઘણા વખતથી કે જો સ્વામિનારાયણ મળે ને તો એને કાપી નાખું કે એના કટકા કરી નાખું. અને ઘણા બધા આપણા પરમહંસો અને મહારાજના દીક્ષિત સંતોને તો બાવાઓએ મારી નાખેલા, કટકા કરી નાખેલા એવા પ્રસંગો પણ બનેલા છે. ત્યારે મહારાજ તો શાંત મને કથા કરતા, પહેલાં 2-3 વખત ચીપ્યા પછાડ્યા, એટલે સુરા ખાતાની નજરે તરફ ગઈ
અને સુરા ખાતર તો તરત જાણી ગયા કે આ દ્વેષી કોઈક બાવો છે અને મહારાજને મારવા માટે આવ્યો છે. એટલે સહેજે સુરા ખાતર આમ ઊભા થયા સભામાંથી, આમ એકદમ નોર્મલી અને કેજ્યુઅલી, પોતે બહુ જ બુદ્ધિશાળી હતા. એટલે મહારાજની દ્રષ્ટિએ તરફ ગઈને મહારાજે સમજી ગયા કે સુરા ખાતર કેમ ઊભા થયા. એટલે મહારાજ કે સુરા બેસો ને, આપણે કથા ચાલે છે. એ કે મહારાજ જરા લઘુ પાણી કરતા હોઉં વડમાં જઈને, વડલામ જઈને. મહારાજ કે ના, આપણે બધું આ સભામાં પતે છે, બેસો કે પછી જઈએ. મહારાજ જાણતા કે ઊભા થઈને પેલા બાવાને બધું પૂરું કરી નાખશે. આ અને આના કાઠી દરબારને છૂટ આપો તો લોલંગર બાવાની સાથે છૂટ આપેલી પટ્ટાદાવ રમેલા તો આ લોકોને તો કોણ પહોંચે. અને આ લોકો તો રાત જોતો હોય, બે ચાર દિવસ થાય એટલે એના હાથમાં ચોડ આવતી હોય કે હારી હજી તલવાર ફેરવી નથી અથવા હજી ફેરવી નાખીએ. એટલે મહારાજે સુરા ખાચાને બેસાડ, એકદમ બેસો. અને પછી તો મહારાજે પેલો બાવાએ આમ જોયું કે આમ સ્વામી આમ કુકડે કે સ્વામિનારાયણ મળ્યા પણ એકલા મળ્યા હોત તો મજા આવત, અથવા તો મારી સાથે અત્યારે આમ જમાત આખી હોત ને તો હુમલો કરત સભા ઉપર. અને મહારાજે ત્યાં કથા પૂરી કરી અને સમજ સભા ઊભી થવા મળી. મારા તો દર્શન માટે અને બધા એમ થયું કે બધા ઊભા થયા એટલે હમણાં બધા મને જોશે તો મારશે. બે ત્રણ વખત આમ ચીપિયા પછાડી પછાડીને જતો રહ્યો કે સ્વામિનારાયણ મિલે તો સહી લેકિન અકેલે નહીં મિલે, અકેલે મિલે હોતે માર ડાલતા. એમ બોલતો બોલતો આમ લાલચોળ થઈ ગયેલો અને જતો રહ્યો. એ વખતે બધા હરિભક્તોને ખબર પડી ગઈ કે આ બાવો મહારાજને મારવા માટે આવેલો. અને કોઈએ પૂછ્યું કે મહારાજ જો આજે સભા અત્યારે ના હોત ને આ બધા કાઠી દરબારો ન હોત તો પેલો બાવો તમને મારી નાખત. આમ મહારાજ હા તો બોલ્યા નહીં પણ ખાલી આમ હસ્યા. એટલે બધા એમ થયું કે વાત તો સાચી જ, આજે મહારાજને મારવા માટે જ આવેલો. અને પછી મહારાજ હસતા હસતા કે, એટલે સુરા ખાચર બોલ્યા કે મહારાજ પણ કેવી લાલચોળ આંખો હતી, કેટલું અફીણ પી ગયો હશે કે લાલચોળ આંખો હતી, તમારી સામે આમ કેવું જોતો હતો, આમ ટગર મગર આંખનું પલકારું માર્યા વગર જોતો હતો. એટલે મહારાજ એકદમ સ્મિત સાથે કે એ આંખના પલકારો માર્યા વગર અમારી મૂર્તિને એણે દર્શન કર્યા છે અને સ્વામિનારાયણને પહેલી વખત જોયા અને આવા ભાવથી, ભલે ગમે તે ભાવથી જોયા પણ એક નજરે અમારી સામે જોઈ રહેલો તે અમારી મૂર્તિના અંતરમાં ચોંટી ગઈ છે, એનો દેહ પડશે પછી ઇન્દ્ર થશે. કારણ કે અમારી મૂર્તિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણની મૂર્તિના અંતરમાં ચોંટી ગઈ, તે રાત દિવસ અમને વિસરી નહીં શકે. ગમે તે વખતે સૂતા બેઠતા અને યાદ આવશે કે સ્વામિનારાયણને અમે આવી રીતે બેઠેલા જોયેલા. એ મૂર્તિના એ મૂર્તિની સ્મૃતિ રહેશે, એના પ્રતાપે એ મરીને મોટો દેવતા થશે, ઇન્દ્ર થશે. અને પછી બીજા દેહ કરીને એ, એટલે બીજા જન્મે કરીને મનુષ્ય દેહમાં અમારા પરમ એકાંતિક સંતનો યોગ થશે, એમાં એના સ્વભાવ ટળશે અને અમારા ધામને પામશે. કેટલી બધી અજાત શત્રુતા શ્રીજી મહારાજની કહેવાય કે જે એમને મારવા માટે આવેલો એને ત્યાં મૂર્તિ એની ચોંટી ગઈ, એ પણ દેવતા થઈ જશે. તો જો આવી રીતે એક અજાત શત્રુતા શ્રીજી મહારાજની હતી, કોઈના પ્રત્યે કોઈ ખોટું કરવા આવ્યો હોય તેના પ્રત્યે કોઈ રાગદ્વેષ ક્યારેય નહોતા રાખતા, કારણ કે પોતે તો સ્વયં ભગવાન હતા, એ તો આ બધાથી પર હોય. એમ પ્રભુ સ્વામી મહારાજ સ્વયં અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત છે, એમનું અંતર પણ મહારાજ જેવું છે, લેશ માત્ર કોઈના પ્રત્યે એમને રાગદ્વેષ નથી. સ્વામીશ્રી એક વખત મુંબઈમાં હતા અને તે વખતે અમદાવાદથી ટ્રેનમાં બેસી અને બધા આ વિદ્વાન સંતો રસિક વિહારી સ્વામી, કદાચ પ્રભુચરણ સ્વામી સાથે હશે, ભક્તિસાગર સ્વામીને બધા 1991 સાલમાં લગભગ ત્યાં મુંબઈ પરીક્ષા આપવા માટે ગયા હશે, ત્યારે રસિક વિહારી આ રિપોર્ટમાં આખો પ્રસંગ પ્રિયદર્શન સ્વામી લખ્યો છે. ત્યાં સવારે પહોંચ્યા, નહીં ધોઈને તૈયાર થયા, ત્યાં સુધીમાં સ્વામીશ્રી આ બાજુ અલ્પાહાર માટે આવી ગયેલા. સંતો આવીને બેઠા અને સ્વામીએ બધાને ખબર અંતર પૂછ્યા, કઈ પરીક્ષા આપવાની છે, કેવી તૈયારી થઈ છે, બધા આશીર્વાદ આપ્યા અને બધી માહિતી મેળવી. અને પછી રસિક વિહારી સ્વામીએ સ્વામીને એક પ્રસંગ કહ્યો કે સ્વામીએ હમણાં અમે ગઈકાલે રાત્રે અમદાવાદ હતા, સાંજે તો અમદાવાદના સંતોએ અમને એક પ્રસંગ કહ્યો કે હમણાં થોડા દિવસો પહેલાં એક ગુજરાતના ક્રાંતિકારી કહેવાતા સંત, એ સંતનું નામ આપણે અત્યારે આપતા નથી કારણ કે હયાત છે, પરોક્ષના સંત છે અને ખેડા જિલ્લામાં એનો આશ્રમ છે, એટલે કે એક આમ ક્રાંતિકારી વિચારધારાવાળા કહેવાય છે, એમની એક જાહેર સભા હતી અને એ જાહેર સભામાં એ પોતે આપણા સંપ્રદાય અને આપણી સંસ્થા અને આપણા વિશે ખૂબ બોલ્યા, એટલે ખરાબ બોલ્યા કે અત્યાર સુધી તો એ પોતે મભમમાં બોલતા હતા કે ઉત્સવ સમય આ છે, આમ ઇટ ઇઝ અ વેસ્ટ ઓફ મની, એટલે કે આમ પૈસાનો ખોટો ખર્ચ છે અને પછી આ મંદિરો બાંધે છે એ બધું ખોટું છે, એટલે આ બધી વાતો પોતે કરતા, આ બધા યુવાનો ભણેલા ગણેલા હોશિયાર છોકરાઓને દીક્ષા આપે છે બધી વાત ખોટી છે અને અવૈદિક છે અને ધર્મના માર્ગે તો બધાને પોતાની રીતે ભગવાન ભજવાની છૂટ હોવી જોઈએ, એ બધું ઘણું બધું લખતા અને બોલતા. પણ હવે તો એ નામ દઈને બોલે છે, તે હમણાં થોડા દિવસ પહેલાં અમદાવાદમાં જાહેર સભામાં એવું બોલ્યા કે પૃથ્વીના પટ ઉપર આધ્યાત્મિક ઇતિહાસ આપણે જોઈએ તો આપણને એક વાત ચોક્કસ આંખે ઉડીને વળગે છે કે જે તે સમયે કોઈ પ્રતાપી પુરુષ પ્રગટ થયા હોય અને એનો સંપ્રદાય ચાલી ગયો હોય,
પણ ધીમે ધીમે કાળાંતરે ભલભલા આધ્યાત્મિક સંપ્રદાયો અને એવા વિભૂતિ પુરુષો હોય એ બધાનો પણ સૂર્યાસ્ત થઈ ગયો છે. એમ અત્યારે બોચાસનવાસી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનો પણ સૂર્ય મધ્યકાળે આમ મધ્યકાળે ઉપર તપે છે, પણ એક દિવસ બોચાસન સંસ્થાનો પણ સૂર્યાસ્ત થઈ જશે અને પ્રમુખ સ્વામીનું નામ પણ આ પૃથ્વી ઉપરથી ભૂસાઈ જશે. આ જાહેરમાં બોલ્યાને ઘણા બધા તાલીઓ પણ પાડી. આ તો એક વાક્ય બોલ્યા, પણ બીજું બધું ઘણું બધું બોલ્યા. આ વાત સ્વામીને કરી, સ્વામી આમ શાંતિથી જ અલ્પાર લેતા હતા, એમાં જરાય ખલેલ ના પહોંચી. પ્રેમથી એટલી ધીરજથી શ્રદ્ધાથી આમ સ્વામી આમ જમતા હતા, ઊંચું પણ ના જોયું. ફરી વખત સંતોએ વાત માંડી કે સ્વામી આવું બોલે, સિદ્ધેશ્વર સ્વામી બાજુમાં બેઠા હતા, એમણે વાત કરી કે હમણાં ગયા મહિને મુંબઈમાં પણ એક જાહેર સભામાં આવું બોલ્યા, એમ કહીને સ્વામીને વાત કરી. તોય સ્વામીએ જાણે સાંભળ્યું જ નથી, શાંતિથી જમતા રહ્યા. અને પછી જ્ઞાનપ્રિય સ્વામી અને રામચરણ સ્વામી બધા સંતો હતા, એમણે વાત કરી કે સ્વામી આવું ઘણું બધું બોલે છે અને લખે છે. સ્વામી કે એ પોતાની રીતે બોલતા હોય ને કરતા હોય, આપણે કોઈ દિવસ જવાબ આપવાનો નહીં, આપણે વિચારવાનું જ નહીં, બોલનારા બોલે આપણે આપણું કાર્ય કરતા જવું. સ્વામી કે શાસ્ત્રીજી મહારાજે કોઈ દિવસ આ વાત ગણકારી જ નથી, બોલનારા બોલતા રહ્યા અને આપણે આપણું કામ થતું ગયું. એ બધી સ્વામીએ વાત કરી. અને તે વખતે કોઈ સંતે પૂછ્યું, સ્વામી આવું આ બોલ્યા અને ઇતિહાસ આવો લાગે છે, આપની દ્રષ્ટિએ આમ આપને શું લાગે છે? પછી સ્વામી બોલ્યા, પેલાને જવાબ આપવા માટે નહીં પણ આપણી સમજણ માટે. સ્વામી કે જુઓ, સંપ્રદાય તો પુરુષના આધારે ટકે છે અને આપણી ઉપર તો મહારાજની કૃપા છે કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણે સ્વયં આ સિદ્ધાંત આપ્યો છે અને સ્વયં આ સંપ્રદાય સ્થાપ્યો છે. અને જોગી મહારાજ જેવા પુરુષ આપણે તો આ પૃથ્વીનું પટ રહેશે ત્યાં સુધી જોગી મહારાજ જેવા પુરુષ આપણા સંપ્રદાયમાં આવતા રહેશે, એને આધારે આપણો સંપ્રદાય ટકશે. માટે આ સૂર્યને આ ચંદ્ર તપશે ત્યાં સુધી આપણા સંપ્રદાયને એક ઊણી આંચ નહીં આવે, કારણ કે જોગી મહારાજ જેવા પુરુષ હંમેશા આપણા સંપ્રદાયમાં પ્રગટ રહેશે. આપણી સમજણ માટે સ્વામીએ વાત કરી, પણ એમને ઉત્તર આપવા માટે કોઈ દિવસ સ્વામીએ કર્યું નથી. ત્યારે જો અજાત શત્રુતા સ્વામીના અંતરમાં રહેલી છે કે કોઈને પોતાના પ્રત્યે ગમે તેવો રાગ દ્વેષ રાખે પણ કોઈ દિવસ સામો ઉત્તર નહીં આપવાનો, કોઈ દિવસ એ વર્તો કોઈ દિવસ ઉત્તર આપવાનો જ નહીં, એ સ્વામીના જીવનની વિશેષતા. ત્યારે કોઈએ પૂછ્યું કે સ્વામી આપને મનમાં એમ નથી થતું કે આપણે આ બધાને એકવાર દેખાડી દઈએ, અથવા તો કોઈ આપને એમ નથી થતું કે એક દિવસ કહી દઉં કે જે તમારી ટીકા કરે છે એને એક આશ્રમ સરખો ચાલતો નથી. એક પૂજારી જોઈતો હતો તો પણ છાપામાં જાહેરાત આપવી પડી કે વોન્ટેડ પૂજારી, ઠાકોરજીનો થાળ જમવા 2000 રૂપિયાનો પગાર અને બૈરા છોકરા સાથે રહેવા મળશે. વોન્ટેડમાં પૂજારીની જાહેરાત આપવી પડે છે, તમારી પાસે આટલા યુવાનો ભણેલા ગણેલા હોશિયાર સાધુ થવા માટે આવે છે, આ બધું એ નહીં જોઈ શકતા હોય અને કેમ આવું લખે છે? સ્વામી કે આપણે એ વાતનો વિચાર ના કરવો. સ્વામી કે આપણે આવું સાંભળીએ ત્યારે મહારાજને પ્રાર્થના કરવી કે એની બુદ્ધિ સુધરે અને એને સદભાવ થાય તો એનું કલ્યાણ થાય. કેટલી બધી અજાત શત્રુતા સ્વામીના જીવનમાં આપણને દેખાય, કોઈના પ્રત્યે રાગદ્વેષ નહીં. જ્યારે મુંબઈમાં હરકિશન મહેતાએ જન્મભૂમિ પ્રવાસીના તંત્રીશ્રી એને પ્રમુખ સ્વામી મહારાજનો બહુ જ સુંદર ઇન્ટરવ્યૂ લીધેલો અને બહુ જ પ્રેક્ટિકલ ડાઉન ટુ અર્થ ક્વેશ્ચન્સ બધા પૂછેલા, અને એમાં પૂછ્યું કે કોઈ તમારી નિંદા કરે ત્યારે તમને કેવો અનુભવ થાય છે, ત્યારે સ્વામી એકદમ સ્પોન્ટેનિયસ બોલેલા, સ્વામી કેની મને પડી જ નથી. પછી સ્વામી બોલ્યા કે અમે પ્રાર્થના કરીએ છીએ કે નિંદા કરનારની બુદ્ધિમાં ભગવાન પ્રકાશ કરે, એને સાચી વાત સમજાય. તરત હરકિશન મહેતાએ વચ્ચે સ્વામી અટકાવ્યા કે કદાચ એ ન સુધરે ને આજીવન તમારી ટીકા કરતા રહેતો. સ્વામી કે તો ભગવાનની ઈચ્છા, અમે એ તરફ લક્ષ જ નથી આપતા, એને બાજુ લક્ષ્ય જ નથી. તો જો સ્વામીના જીવનની આ ગજબની વિશેષતા કહેવાય કે જેવું મહારાજનું અજાત શત્રુપણું હતું એવું પ્રમુખ સ્વામી મહારાજનું પણ આપણને દેખાય છે, એના જીવનની બહુ જ મોટી વિશેષતા છે. અને સાથે એનું સંપૂર્ણ સારું કરવું એવી જ એક ભાવના અંતરમાં રહ્યા કરે. શ્રીજી મહારાજના વખતમાં કુકડ ગામના બે ભાઈઓ હતા, હરિસિંહ અને ભગવાનસિંહ. હરિસિંહ પોતે મોટા અને રાજા હતા અને ભગવાનસિંહ એમનાથી નાના હતા 2 વર્ષે, પણ એ કુકડને આજુબાજુના 5-6 ગામના રાજા હતા. એમને સ્વામિનારાયણ પ્રત્યે એટલો બધો દ્વેષ, કારણ કે સ્વામિનારાયણના સંતો એ બધાને વ્યસન મુક્ત કરાવે અને એવી રીતે સમાજ બધો સુધારે, ત્યારે આ લોકોને એમ લાગતું કે અમારા ડાયરાઓ એક દિવસ બંધ થઈ જશે. એટલે આપણા જે 5-6 ગામ છે એમાં તો સ્વામિનારાયણના સાધુને આવવા જ ન દેવા, એમ એ લોકોએ નક્કી કર્યું, નતા જ આવવા દેતા. કોઈ સાધુ જો સીમમાં પેસે તો તરત ગામના લોકોને ખબર પડે, લાકડીઓ લઈને જઈને સંતોને મારીને કાઢી મૂકે. એટલે કુકડને આજુબાજુના 5-6 ગામમાં તો સંતો જઈ જ નતા શકતા. અને રોજ હરિસિંહ અને ભગવાનસિંહ સાંજે જમ્યા પછી એ લોકોનો ડાયરો જામે અને બધા દરબારો બેઠા હોય અને કસુંબા ચાલે, તે વખતે એક ચારણને બોલાવે અને ચારણ પોતે રાજચારણ હતો, રાજકવિ હતો. અને એને આ હરિસિંહ અને ભગવાનસિંહ કહે કે સ્વામિનારાયણને ગાળો દે. એટલે પેલો આમ ચારણ બારોટ
એટલે પછી બધી સાખીઓ બનાવે અને સ્વામિનારાયણ વિશે બોલે બધું, અને એક એક કડી બોલે અને આ લોકો એક એક નકદ રૂપિયો એના ખોળામાં ઉછાળે ખાટલા ઉપર બેઠા બેઠા, કે વાહ શું સ્વામિનારાયણને ગાળ દીધી. અને પેલાને નિયમ કે રોજ 25 ગાળો બનાવીને આપે, આખા દિવસમાં રોજ પેલો 25 સાખીઓ બનાવે સ્વામિનારાયણને ગાળ દેવાની. અને કારણ કે રોજ સાંજે 25 રૂપિયા મળે, એ જમાનામાં તો 25 રૂપિયા કેટલા બધા મોટા કહેવાય. અને પાછું ફ્રી રાત દરમાં બેસી મોટા મોટા માણસો સાથે કસુંબા ખાવાના પીવાના, એટલે એને તો લેર થઈ ગયેલી, એટલે ચારણ નહીં મજા આવતી હતી ના લોકો મજા, અને ખળખળાટ હશે. આવું ઘણા અઠવાડિયાઓ સુધી ચાલ્યું અને પેલો એટલો ક્રિએટિવ કે રોજ નવું નવું બને લાવતો હશે. પણ એક દિવસ શ્રીજી મહારાજે બંને ભાઈઓને રાત્રે સ્વપ્નમાં દર્શન દીધા અને દર્શન આપીને મહારાજે એક જ વસ્તુ કહી, મહારાજ કે અમે સ્વામિનારાયણ, અમે તમારું શું બગાડ્યું છે, અમને ભલે ભગવાન ન માનો, બીજી કોઈ અમારી વિશે કોઈ સદભાવનાની તમે ભલે વાત ન કરો, પણ અમે તમારું શું બગાડ્યું છે કે તમે અમને રોજ ગાળો આપો છો. બસ આટલું મહારાજે સ્વપ્નમાં દર્શન આપીને કહીને પછી અદૃશ્ય થઈ ગયા. સવારે બંને ભાઈઓ ઉઠ્યા, બંનેના મોઢા ઉપર આશ્ચર્યને બે એકબીજા સામે જોઈ રહ્યા. ત્યારે હરીશી કે ભગવાન મને આવું સપનું આવ્યું, ત્યારે ભગવાન શ્રી કે મને આવું સપનું આવ્યું, અને કે સ્વામિનારાયણ આવું બોલ્યા, તો કે સ્વામિનારાયણ આવું બોલ્યા, તો કે બંનેને સાથે દર્શન આપ્યા એક જ દિવસે રાત્રે અને પાછું બંનેને આ જ શબ્દોમાં કહ્યું, એટલે ચોક્કસ સ્વામિનારાયણમાં કંઈ દૈવત તો ખરું, હો નહીં તો આવું થાય નહીં કે છે. ચાલો તો એકવાર આપણે જોવા તો જઈએ સ્વામિનારાયણ કેવા છે. ત્યાં સુધી એના સ્વામિનારાયણ ભગવાનને જોયેલા જ નહીં, ખાલી વાતો સાંભળેલી, સંતોને જોયેલા, સંતોનું કાર્ય મહારાજનું જાણીને ગાળો જ દેતા હતા, બીજું કાંઈ જ નહીં. તો એક દાડો બંને જણા ગઢડા ગયા અને મનમાં સંકલ્પો કરીને ગયા, જો સ્વામિનારાયણ ભગવાન હોય તો મારા આટલા સંકલ્પો પૂરા થાય. મહારાજ આમ સભા કરીને બેઠેલા અને હરિસિંહ અને ભગવાનસિંહ બંને આમ રાજવી વેશમાં મહારાજને સભામાં પ્રવેશ કર્યો, એટલે મહારાજ પોતે સભામાંથી એક ચાલુ કથાએ ઊભા થયા અને મહારાજ સન્મુખ ચાલ્યા અને બંનેને કીધું કે આવો હરિસિંહ, આવો ભગવાનસિંહ, બેસો. એટલે પહેલો સંકલ્પ પૂરો થયો કે સ્વામિનારાયણ સભા કરીને બેઠા હોય, ઊભા થઈને સ્વયં અમને લેવા માટે આવે અને સભામાં અમને નામ દઈને બોલાવીને અમારો હાથ પકડીને અમને આગળ બેસાડે તો અમે માનીએ કે ભગવાન છે. આવો તો હજી પહેલો સંકલ્પ પૂરો થયો. અને પછી પાછા મહારાજ કથા કરવા બેઠા, ત્યાં વળી ગુજરાતથી કોઈ હરિભક્ત આવ્યા હશે, એ ગુલાબનો હાર લઈને આવેલા અને મહારાજને સભામાં આગળ આવીને ગુલાબનો હાર પહેરાવ્યો. એ મહારાજે ગુલાબનો હાર કાઢી અને મહારાજે હરિસિંહને નામ દઈથી બોલાવ્યા, મહારાજ કે આવો, એટલે હરિસિંહ આગળ આવે અને મહારાજે એમને હાર પહેરાવ્યો, એટલે બીજો સંકલ્પ પૂરો થયો. અને પછી સભા પૂરી થઈ, બધાને મળ્યા અને મહારાજે બંનેને મળ્યા, ત્યારે મહારાજે કીધું કે તમારે તો બે દિવસ અહીંયા રોકાવાનું છે અને અમારી સાથે મિત્રતા કરવાની છે. ત્યારે એનો ત્રીજો સંકલ્પ પૂરો થયો, કે ત્રીજો સંકલ્પ એ હતો કે સ્વામિનારાયણ અમને આગ્રહ કરી અને બે દિવસ રોકાવાનું કહે અને અમને મિત્ર તરીકે જો સ્વીકારે તો સ્વામિનારાયણ ભગવાન સાચા. આ ત્રણેય સંકલ્પો મહારાજે પૂરા કર્યા અને મહારાજે પછી બે દિવસ એમને રાખ્યા, ખૂબ કથાવાર્તાનો લાભ આપ્યો અને મુક્તાનંદ સ્વામીને પણ કહ્યું કે તમે પણ હરિસિંહ અને ભગવાનસિંહના અમારા મહિમાની વાતો કરજો. એટલે મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામી બધા સંતોએ પણ ખૂબ આ બંને રાજવીઓને મહારાજના મહિમાની વાતો કરી. બંને બે દિવસના અંતે સત્સંગી થયા, બધા જ જાતના વ્યસન અને ફેલફતુર બધા મહારાજ પાસે મૂક્યા અને કુકળ ગામમાં બધો સત્સંગ શરૂ થયો. તો જો આવી રીતે કેટલા બધા અજાત શત્રુ કહેવાય કે પોતાને જે ગાળો દેતા એમના પ્રત્યે પણ મહારાજને કોઈ એવો કુભાવ નહીં, બલકે એનું સારું થાય, એનું કલ્યાણ થાય, એની સાથે મિત્રતા શ્રીજી મહારાજે કેળવી. તો જો આ મહારાજની વિશેષતા હતી. પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈમાં હતા, એક વખત ખૂબ બીમાર હતા. ત્યાં તે વખતે ત્યાં એક બહુ જ પાવરફુલ સેન્ટ્રલ કેબિનેટ મિનિસ્ટર કોંગ્રેસના હતા, એ સ્વામીજીને મળવા માટે આવ્યા. અને તે વખતે તે પ્લાનિંગ કમિશન ઓફ ઇન્ડિયામાં પ્રાઇમ મિનિસ્ટરની ડિરેક્ટ ચેરમેનશિપ નીચે 5 મેમ્બરની જે એક્ઝિક્યુટિવ કમિટી હોય એમાં પણ હતા. એટલે કોઈ પણ રેવન્યુ, એટલે ભારતમાં જે પણ નાણું છે એ કયા ક્ષેત્રમાં કેટલું વાપરવું દર વર્ષે એ આ કમિટી નક્કી કરે. બહુ જ પાવરફુલ પોઝિશનમાં હતા અને એમને થોડું મનમાં એમ હતું કે આ પ્રમુખ સ્વામી મહારાજ આ યુવાન ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ બધાને સાધુ બનાવે છે તો સમાજમાં બહુ મોટી ખોટ પડે છે. હવે જે છે એને નોકરી નથી મળતી, ખોટ છે ની વાત છે, જે બધા છે એમને ફરે છે, પહેલાં એને નોકરી અપાવો, પેલે એનું ઘરનું કંઈક સાચવો, પછી આ બીજા જે થાય છે એવા જે 5, 15, 25, 50 છે એની પછી ચિંતા કરો. પણ એવું એમને મનમાં લોકોએ ઠસાવી દીધેલું અને જરા સત્તાનો તોર હોય જરા મનમાં અને આવી ચડ્યા અને સ્વામીને જબરજસ્ત ખખડાવવા મળ્યા. હવે સ્વામી બીમાર હતા અને સ્વામી એમને મળવા માટે ઊભા થયા અને એમને બોલવાનું શરૂ કર્યું. સ્વામી એમને ચેર ઓફર કરી પણ એ તો ગણકાર્યું જ નહીં. હવે એ ના બેઠેલા સ્વામી પણ ઊભા રહ્યા. વચ્ચે આમ 2 મિનિટ સ્વામી ઉભા રહ્યા, સ્વામીને તરત ભીતનો ટેકો લેવો પડ્યો. સ્વામીના ચહેરા ઉપર માંદગી દેખાય,
પણ પહેલાં જરા આક્રોશ લઈને આવેલા, એટલો બધો આક્રોશ સ્વામી ઉપર ઠલાવ્યો કે તમને, અને ત્યાં સુધી કે તમારામાં બુદ્ધિ નથી, તમે લોકો ભણેલા અભણ સાધુઓ છો, તમને ખબર નથી કે આધ્યાત્મ માર્ગ શું હોય, કે અમને પોઈન્ટ પૂછીને કરતા અમને ખબર પડે, અમે આખા ભારતનું પ્લાનિંગ કરીએ છીએ, તમારી એક નાની સંસ્થાનું પ્લાનિંગ ના કરી શકીએ, તમને આવો વિચાર નથી આવતો કે આ ભણેલા યુવાનોને સાધુ બનાવો છો, તમને કોઈ હક જ નથી, કોણે તમને હક આપી દીધો આ બધાને સાધુ કરવાનો, દીક્ષા આપવાનો અધિકાર તમને આપ્યો કોણે, કહે છે એવું સ્વામીને કહેવા માંડ્યા. હવે એની જગ્યાએ આપણે હોઈએ તો શું કહીએ, વી શો હિમ ધ ડોર, કે જો પેલો દરવાજો છે ને એ ખોલીને જતો રહેતો, અને તો આપણને ગુસ્સો આવી જાય કે હુ આર યુ ટુ ટેલ મી, તું કોણ વળી મને કહેનાર, ચાલ ઉપર સીધું આપણે કહી દઈએ ને મારો સંપ્રદાય છે, મારી સંસ્થા છે અને હું કરું છું, અને હું જેને કરતો તું તારે ના પાડ્યો ના પાડ, એ તારું માને તું લઈ જજે, મારું માને મારી પાસે આવશે, જાને કહી દઈએ આપણે. મને તો સ્વામી એકદમ આમ સાંભળે, વિવેક સાગર સાહેબ બાજુમાં હતા ને એમ, અને કોઈ પણ આમ આપણે તો આમ એકદમ આમ વિવેક સાગર એકદમ ફ્યુરિયસ થઈ ગયા, અને વિવેક સાગર સાહેબ બે વખત વચ્ચે બોલવા ગયા, સ્વામી અમને રોક્યા, સ્વામી હાથ પકડ્યા, સાંકે રહેવા દો વાત ના કર, એને ઠલવી લેવા દો, અને પછી બહુ જ બોલ્યા, અને પછી બીજી વખત રિપીટ કર્યું, થોડું મેટર ત્રીજી વખત રિપીટ કર્યું, સાંજે આપણે લગભગ 45 મિનિટથી 1 કલાક સુધી નોન સ્ટોપ ફાયરિંગ એમણે સ્વામીને કર્યું. વિવેક સાગર સાહેબ એકદમ ધુઆં ફૂઆ થઈ ગયા, બાપણ વિવેક સાગર સાહેબ બે જ હતા રૂમમાં. વિવેક સાગર સાહેબ કીધું મને એમ થયું કે હમણાં પકડીને બહાર નાખી દઉં, પણ સ્વામી એકદમ કંટ્રોલમાં હોય, સ્વામી એકદમ પેશન્ટ, અને સ્વામી ના પાડી સ્વામી કે તમે ના બોલશો વચ્ચે, તમે તમે વિવેક સાગર સાહેબ કંઈ બોલી ના શક્યા, અને પછી જતા રહ્યા. વિવેક સાગર સ્વામી કે આવાના આવા લોકો આમ ચાલે છે, તમે કીધું આમ લઈને, સ્વામી કે મનમાં બધું લઈને આવ્યા હતા, ઠાલવી લીધું, આપણે દેહ આપણે આત્મા છીએ, આપણે અક્ષર છીએ, આ દેહ આપણે છીએ, એની દેહને કહીએ, આત્માને ક્યાં કહીએ, એનો સમજણ શાંત સ્વામી બેઠા હતા. પણ 1988 સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની જન્મજયંતિ 68મી ત્યાં નૈરોબી ઉજવાઈ, ત્યારે ત્યાં સભામાં સ્વામીશ્રી બેઠા હતા, બધા સદગુરુ સંતોને મહાનુભાવ હતા, અને તે વખતે આ વ્યક્તિ ત્યાં નૈરોબીમાં હતી, અને એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં ઘણા બધા ગુજરાતીઓ ભેગા થવાના છે, અને આ વ્યક્તિ પોતે ગુજરાતી, આટલા બધા ગુજરાતી NRIs બધા ત્યાં ભેગા થવાના છે, તેની 2-3 મોટા સ્પેશિયલ પ્રોજેક્ટ્સ એમના પર્સનલ ટ્રસ્ટના હતા, એની ઈચ્છા હતી કે એની માટે થોડું ડોનેશન્સ કલેક્ટ થાય, એટલે કે એ સભામાં જઈને અપીલ કરું, એટલે સભામાં આવ્યા, અને જ્યારે તે વખતે 88માં આવ્યા ત્યારે હી વોઝ નોબડી. એક પ્રશ્ન મોટો થઈ ગયો, એના લીધે એમને પ્લાનિંગ કમિશનમાંથી પણ રિઝાઇન થવું પડ્યું, એઝ કેબિનેટ મિનિસ્ટર પણ રિઝાઇન થવું પડ્યું, અને પછી એમને ઘણા બધા પ્રોબ્લેમ્સ થયા હતા, એન્ડ હી વોઝ જસ્ટ અ પ્રાઇમરી મેમ્બર ઓફ અ પોલિટિકલ પાર્ટી ઇન ઇન્ડિયા, એટલે કાંઈ જ પોઝિશન ન કહેવાય, એના જેવા તો બધા કેટલાય ફરતા હોય, પણ એમને જોયા સભામાં આવતા, અને સ્વામી આસનેથી ઊભા થયા, જેમ હરિસિંહ અને ભગવાનસિંહને જોઈને મહારાજ ઊભા થઈ ગયેલા, એમ ભલે જાણતા હતા કે આના મારા પ્રત્યે ખૂબ જ રાગ દ્વેષ છે અંતરમાં, પણ મહારાજ એક ખુલ્લા દિલે, એક મિત્રતાના ભાવે આમ મહારાજ ઊભા થયા, કેવળ એક કલ્યાણની ભાવના સ્વામી સભામાંથી ઊભા થયા, અને સ્વામી એમ આટલું લાંબુ સ્ટેજ હતું, સભાના મધ્યથી છેક ખૂણા સુધી સામા ચાલ્યા, અને ઉપર આવ્યા, અને સ્વામીએ એમને નામ દઈને બોલાવ્યા, સામેથી સ્વામી હાથ લંબાવ્યો, અને હાથ લંબાવીને સ્વામીએ શેક હેન્ડ કરીને હાથ પકડીને સ્વામી લઈ આવ્યા, વચ્ચે જે જે સદગુરુ સંતોને મહાનુભાવો બેઠા હતા એ બધાનો વ્યક્તિગત સ્વામીએ પરસ્પર એકબીજાનો પરિચય કેળવ્યો, અને તે વખતે સ્વામી છેક આસન સુધી ગયા, અને સ્વામીએ ત્યારે ઈશારો કરી દીધો, એટલે વ્યવસ્થાપકે એક સોફા મૂકી દીધો, સ્વામી એમને પ્રેમથી ત્યાં બેસાડ્યા, ત્યારે એમને આંખમાં ઝળઝળી આવી ગયા કે આ વ્યક્તિ, આ પુરુષને તે દિવસે હું ગમે તેમ ભૂલી ગયેલો, મને અપેક્ષા નહોતી, મનમાં એમ થઈ ગયું કે મને અપેક્ષા નહોતી કે આ વ્યક્તિ મને આવી રીતે સત્કાર આપશે, આટલા પ્રેમથી મને બોલાવશે, પણ એમને બોલાવ્યો, એમને આંખમાં આમ ઝળઝળી આવી ગયા. વિવેક સાગર સ્વામી કહે છે કે એમની આંખનો મુખારવી, એને મુખારવીને ચહેરો, એ ઝળઝળી આપણે જોયો તો આપણને ખબર પડી જાય કે એને પ્રાસિત થયું. વિવેક સાગર સાહેબ કે પહેલાં તો આમ જોવું નહોતું ગમતું એની સામે, હા ક્યાં આવી ગયો સભામાં, કે પણ જે સ્વામી એટલો પ્રેમથી એમને સ્વીકારીને આવકારીને બેસાડ્યા, અને સ્વામીએ પોતે કીધું શું વાત છે બોલો, એટલે એમણે આખો બીજા પ્રવચનો ચાલુ હતા ત્યાં સુધીમાં આખો એમનો પ્રોજેક્ટ સ્વામીને કહ્યો, સ્વામી વ્યવસ્થાપકને બોલે, સ્વામી કીધું કે આની જાહેરાત કરો અને એ પ્રવચન કરશે, સ્વામી એમનું પ્રવચન ગોઠવડાવ્યું, અને પછી સ્વામીએ પોતે જ્યારે આશીર્વાદમાં સ્વામીએ પોતે પણ સભામાં અપીલ કરી કે આપણે અહીંયા આવ્યા છીએ ગુજરાતથી, અને આવી રીતે બહુ સારું કામ કરે છે, તો આપણે અનુકૂળતા હોય તો બધી રીતે આપણે એમને સપોર્ટ કરો, અમારી પણ બધાને અપીલ છે કે બધા એમને સહકાર આપો, અને સભા પછી અહીંયા જ બેઠા હશે, બધાને મળશે તો પ્રેમથી બધા મળજો. એને સભા પતી ગઈ ત્યારે સ્વામીના ચરણોમાં પડી ગયા, આમ માથું ટેકવી દીધું, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા કે સ્વામી આપ ખરેખર એક મહાન સંત છો, આપના હૃદયને કોઈ ખૂણો જ નથી, બાકી મેં આપના વિશે જે વાત કરી અને આપને બોલી ગયો મને માફ કરજો. સ્વામી કે ના ના, એ પ્રસંગ ભૂલી જવાનો, એ હવે યાદ જ નહીં રાખવાનું, થઈ ગયું, આજે આપણે હળ્યા મળ્યા, વાતચીત થઈ ગઈ, તો અમને પણ અમારા અંતરમાં તમારા પ્રત્યે કંઈ નથી, અને તમને પણ અમારા પ્રત્યે કંઈ નથી, તો આપણે હળ્યા મળ્યા. એકદમ મિત્રતાથી સ્વામી અમને બોલા ચલાવ્યા, અને ખૂબ સ્વામી પ્રત્યે અમને ભાવ થઈ ગયો, પસ્તાવો પણ એટલો બધો થયો. પણ જો મહારાજ સર્વેનું સારું ઈચ્છતા, એમ પ્રમુખ સ્વામી મહારાજ પણ સર્વેનું સારું ઈચ્છે છે, આવી એક ભાવના હંમેશા મહારાજના અંતરમાં રહેતી, એવી પ્રમુખ સ્વામી મહારાજના અંતરમાં પણ હંમેશા રહે છે.
તો આવો એક બહુ જ મોટો ગુણ અજાત શત્રુતાનો એ મહારાજમાં હતો, એ આપણને પ્રમુખ સ્વામી મહારાજમાં દેખાય. આમાં તો અનંત ગુણો આપણને સ્વામીશ્રીના જીવનમાં જોવા મળે છે, અત્યંત ભગવદી ગુણો, આ બધા દિવ્ય અને કલ્યાણકારી ગુણો, છતાં એકદમ આનંદી સ્વભાવ, હળે મળે એકદમ હળવાશ છે. આટલા મોટો સંપ્રદાય સ્વામી ચલાવે છે, છતાં એમના અંતરમાં કેટલી બધી હળવાશ છે. જ્યારે આપણે ટેન્શનમાં, આપણે તો પાંચ જ બોગસ કામ નાના સવારના પરમાં ભેગા થઈ ગયા હોય ને, છોકરાને સ્કૂલે મૂકવા જવાનો, ઇલેક્ટ્રિકનું બિલ ભરવાનું, બેંકમાંથી ચેક લઈ આવવાનો, આટલા પાંચ નાના નાના કામ ભેગા થાય ને, તો સવારના પરમાં ચાલુ પૂજાએ બેંકમાં જઈ આવે, ઠેર બેંકમાં કાઉન્ટર ઉપર અડીને પાછો આવે, હા, પૈસા લઈને પાછો આવે. એક પ્રમુખ સ્વામી સિવાય બીજી બધી જ માનસી ટોપ થાય છે આપણે, જોજો. આમ છેક છોકરાને ડ્રેસ આય પહેરાવી દે, અને છેક ગાડીમાં બેસાડીને છેક સ્કૂલે જઈ આવે, અને સ્કૂલ ટીચરને અડાડીને ક્લાસમાં મૂકીને પાછો આવે, ને પછી ખબર પડે ના હું તો પૂજા કરું છું, સ્વામિનારાયણ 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 ચાલુ થઈ જાય. કારણ કે એના પૂજા સિવાય તો આપણે કોઈ શાંતિ જ નથી ને, આખા દિવસનું ટાઈમ ટેબલ એમાં જ ગોઠવાય, આખા દિવસનું ટાઈમ ટેબલ જોઈએ પૂજામાં જ આપણે ગોઠવાય, કારણ કે એના સિવાય તો પાછો આપણે ટાઈમ નથી, ટાઈમ ટેબલ ગોઠવવાનો ટાઈમ નથી આપણને, સ્કેડ્યુલ ગોઠવવાનો આખા દિવસનો. પણ છતાં જો સ્વામીને તો આપણે આટલા કામમાં આટલું ટેન્શન રહે છે, તો સ્વામી તો કેટલું હળવાશ, કેટલા પ્રેમથી આનંદથી એકદમ હળવા રહી શકે છે, અને સાથે રમૂજી પણ એટલા. એક છેલ્લો પ્રસંગ પૂરો કરી દઈએ, આમ તો સમય થઈ ગયો છે, પણ મહારાજ પણ એવા આનંદી અને રમૂજી હતા, એમ પ્રમુખ સ્વામી મહારાજ પણ આટલા ધીર ગંભીર દેખાય છે સભામાં, અને ઘણી વખત વ્યક્તિગત મુલાકાતમાં પણ અત્યંત આનંદી અત્યંત રમૂજી છે, અને મહારાજ પણ એટલી બધી રમૂજ ઊભી કરતા. શ્રીજી મહારાજની સાથે એક પ્રાગજી દવે કથાકાર ફરતા, બહુ સારી કથા કરતા, અને મહારાજ કાયમ સભામાં એમને કથા કરાવતા, અને વડીલ કોઈ સંતો પરમહંસો આવે સભામાં, એની કથા પહેલાં એ પોલે કથા કરતા, બધા બેઠા હોય ને સભા બધી ભરી જાય, પછી નિત્યાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી જે વિદ્વાન સંતો કથા વાર્તા કરે, ભાઈ કીર્તન ગાય, મહારાજ પછી છેલ્લે આશીર્વાદ આપતા. એટલે પ્રાગજી દવેની કથા બધાને ગમતી, સારી લાગતી, મહારાજને પણ ખૂબ ગમતી, પોતે વિદ્વાન ને શાસ્ત્રો બધું જાણે. હવે એમની કથામાં મહારાજની ભેગા ભેગા ફરતા ઘણી વખત બને કે સમય ઘણો બધો પસાર થઈ જાય, એટલે ઘણા બધા વર્ષો વીતી ગયા, એમની ઉંમર પણ ઘણી બધી થઈ ગઈ. એક બાજુ એમને પરણવાની ઈચ્છા બહુ, પણ ઉંમર ઘણી મોટી થઈ ગઈ, તે જમાનામાં તો નાની ઉંમરે લગ્ન થતા તે કોઈ હવે કન્યા દેખાય નહીં, તો જે જે ગામમાં મહારાજની સાથે ફરે ને ત્યાં સ્થાનિક હરિભક્તોને કહે કે ભાઈ કંઈ હોય તો કહેજો ને આપણને, મારા લગ્ન કરવાના છે. મહારાજની મરજી છે જ, મેં એમને પૂછી લીધું છે મારા લગ્ન કરવાના જ છે, તો કોઈ હોય તો કહેજો ને કહે છે. એટલે કોઈ હરિભક્ત કે સારું કહેશું, મહારાજને પૂછે કે મહારાજ પ્રાગજી દવે કથા પૂરી થઈ પછી આવું કહેતા, તો મહારાજ ક્યાં જોજો કંઈ હોય તો એમના લગ્ન થાય તો સારું છે, ને એમની ઘણી મોટી ઉંમર 34-35 વર્ષની થઈ ગઈ છે. મારે પૂછે તે જમાનામાં તો એ બહુ જ મોટી ઉંમર કહેવાય, એટલે કોઈ લગ્ન કરનાર મળે નહીં. હવે મહારાજને પણ આ બધી વાતને ઘણી વખત મહારાજ પણ એમની મસ્કરી કરતા. હવે એક વખત છે ને ગઢડામાં પારાયણની પૂર્ણાવતી થઈ, અને મહારાજે દાદા ખાચર પાસે 50 રૂપિયા પૂર્ણાવતીના ભેટરૂપે મુકાવ્યા, અને બહુ રાજી થયા, કારણ કે ભાગવતની પારણ એક મહિના સુધી પ્રાગજી દવાએ કરેલી, એ બધા હરિભક્તોએ પૂજન કર્યું, અને દાદા ખાચરે વિશેષ ભેટ મૂકીને પોતે બહુ રાજી થયા. 50 રૂપિયા એટલે બહુ મોટી વસ્તુ કહેવાય, મહારાજના વખતમાં 11 રૂપિયા તોલો સોનું હતું, એ 50 રૂપિયામાં એટલે 5 તોલા સોનું થયું, કેટલી બધી મોટી રકમ ભેટમાં મુકાવડાવી, રાજી થયા. અને પછી મહારાજ ઊભા થઈને સભામાંથી આવતા હતા, ત્યાં શેખજીને આવતા જોયા. મહારાજ કે શેખજી શું તમે આ એક મહિના સુધી ભાગવતની પારણ આટલી સરસ પ્રાગજી દવાએ કરીને તમે આજે નહીં, કે મહારાજ જવા દો ને, આ બધું કેટલો કામ વેપારને બધું થઈ ગયું ને બધું રહી ગયું. મહારાજ કે તમે આવી જવાના હતા ને આવ્યા નહીં, તો કે મહારાજ આવું બધું થયું, એ બધું વાર્તાલાપ ચાલતો ત્યાં પ્રાગજી દવે નજીક આવ્યા, અને મહારાજ એક બાજુ શેખજીને જોઈને એક બાજુ પ્રાગજી દવેને જોઈએ, એટલે મહારાજને કંઈક ક્લિક થયું, એટલે મહારાજે આમ ગોળ ફરીને પ્રાગજી શેખજીની સામે આમ આંખ મિચકારી, આમ સહેજ આમ આંખ મારી, એટલે શેખજીને ખબર પડી ગઈ મહારાજ જરા મસ્તીના મૂડમાં છે. એટલે મહારાજ કે શેખજી તમારી બીવી કેટલી, હવે આ તો મુસ્લિમ એટલે એક કરતાં વધારે હોય પણ શકે, એટલે શેખજી કે મહારાજ મારે 2 બીવી. મહારાજ કે તમારી ઉંમર કેટલી, તો કે મહારાજ મારી ઉંમર 40. મહારાજ કે તમારે 2 બીવી નહીં, તો એકની 37 ને એકની 32. કે મહારાજ કે આમ અમારી એક આજ્ઞા તમે પાડશો, તો કે મહારાજ 100% આપની આજ્ઞા હોય ને આપ રાજી થઈને કહેતો શું કામ ના પાડું. મહારાજ કે એમ કરો ને આ એક બીવી પ્રાગજી દવેને આપી દો ને, એક બીવી પ્રાગજી દવેને આપી દો ને. કે એટલે પ્રાગજી દવે આ બાજુ બાબા સાંભળતા હતા, એટલે જેને આમ ફોર્મમાં આવી ગયા, ગોઠવાઈ ગયું, ગોઠવાતું લાગે છે. કહે છે મહારાજ કે પ્રાગજી પછી આ શેખજી એમ કહે છે કે હું તો એક બીવી આપી દઉં, એ તો હા પાડે છે અમારી આજ્ઞા માટે, તો તમને અનુકૂળ છે ને? કે હા મહારાજ પ્રેમથી હું જોઈ આવું, અને 2માંથી જે અનુકૂળ હોય હું સિલેક્ટ કરી આવું. કે એટલે મહારાજ કે શેખજી ભાઈ તમને મંજૂર છે આ 2માંથી જે સિલેક્ટ કરે? શેખજી કે મહારાજ મને મંજૂર, કારણ કે શેખજી જાણતા કે મારે તો ખાલી આંખ મિચકારી મસ્કરી કરતા હતા, મને મંજૂર છે. મહારાજ કે પ્રાગજીને કે સારું તો જઈ આવજો ઘરે. કે ના ના મહારાજ હું જઈ આવીશ, કે એમાં શું કે અત્યારે ચાલું. ચાલો કે શેખજીને કે ચાલો અત્યારે ઘેર કે આપણે.
તે મહારાજ ફિક્સમાં મૂકી ગયા. મહારાજ કે આપણને એમ કહેતો કોકની પરણેલી સ્ત્રી અસર ના પાડશે અને મુસ્લિમ છે મુસલમાન ના પાડશે, આ પાડીને બેઠા. તે મહારાજે સ્ટેપ ટુ, મહારાજ કે શેખજી અમે તમારા ઘરે જમવા માટે આવ્યા અને રસોઈ બહુ સરસ બનેલી, અને ત્યારે અમે તમને પૂછ્યું કે રસોઈ બહુ સરસ બની છે કોણે બનાવી, ત્યારે તમે કહ્યું કે મેં બનાવી. ત્યારે મેં તમને ખબર છે પૂછેલું કે તમારા ઘરમાં બે બીવી છે ને તમારે રસોઈ બનાવવી પડે છે, ત્યારે તમને એમ કહેલું બે બીવી છે પણ બેમાંથી કંઈને રાંધતા નથી આવડતું એટલે મારે બનાવવી પડે છે, એવું તમે કહેલું કે નહીં? શેખજી સમજે કે હા મહારાજ મેં કહેલું. મહારાજ પ્રાગજીને કે જો આવું છે બેમાંથી એક રાંધતા આવડતું નથી અને તમે લઈને ઘરે આવશો ને તો રસોઈ શેખજી અત્યારે બનાવી આપે છે, એમ તમારે રસોઈ બનાવી આપવી પડશે. પ્રાગજી કે મહારાજ શેખજી એટલું કરે છે તો હું નહીં કરું કે? શેખજી આટલું કરે છે તો હું નહીં કરું કે? એટલે કે મહારાજ બધું જ ચાલશે કે? મહારાજ તો ફિક્સમાં મૂકી ગયા. મહારાજ કે આપણને એમ કે ના પાડશે ત્યાં તો આ તો પ્રાગજી કે આવા જ દો. મહારાજ કે પણ આવી રીતે રસોઈ ના કરે તો ના ચાલે ઘરમાં, કહે છે અને તમારું ઘર કેમ ચાલશે રસોઈ નહીં આવડે ને રસોઈ નહીં કરે તો? કે મહારાજ એ બધું હું કરીશ, તમે જરાય ચિંતા ના કરશો, બધું ચાલશે પણ તમે ગોઠવી જ દો. હવે આ વાત આટલી માંડી છે ને તો દર વખતે તમે આટલી વાત માંડો છો ને પછી પૂરી કરી નાખો છો, એની કરતાં આ વખતે વ્યવસ્થિત પૂરી કરો. મહારાજ આમ ચેકમેટ થયા. મહારાજ કહેવાય આને શું કરવું કહે છે? અને પછી મહારાજે સ્ટેપ થ્રી ચલાવ્યું. મહારાજ કે તમારે શેખજી બે બીવી તો ખરી પણ એ તો મુસલમાન છે ને પછી એ હિન્દુને પરણે ખરા કે? એટલે મહારાજ શેખજી કે એ મહારાજને પૂછવું પડે કે? પ્રાગજી કે ના ના મહારાજ તમે આજ્ઞા કરો ને કે ના શું કરે કે? પ્રાગજી પેલા મહારાજ કે બરોબર તો શેખજી આપણા સત્સંગી છે કે એમના ઘરવાળા બધા કંઈ સત્સંગી નથી અમારી આજ્ઞા પાડે કે? પ્રાગજી કે હારું તમે કાયમ વાત ઊભી કરો છો ને એમને એમ પૂરી થઈ જાય છે કે હરખું મારું આવા જ નથી દેતા. પછી મહારાજે સાંખ્ય કરાવ્યું. મહારાજ કે જો આ અમારી સાથે ફરી શકો છો, આ સુંદર કથા વાર્તા થાય છે, બધા હરિભક્તો તમારી ઉપર ખૂબ રાજી છે એટલે અમે પણ ખૂબ રાજી છીએ. આવી સેવા નહીં મળે, વર્ષે 6-8 મહિના અમારી સાથે ફરાય છે, પેલું લફરું પાછળ અડી જશે તો પાછું આ નહીં થાય, અને સેવા કરવા જવું હશે દિલ્હી અક્ષરધામમાં વહેલું નહીં જવાય, એની કરતાં તમે રહેવા દો, આ એકલા છો એ સારું છે. અને ખૂબ બધું બળ આપ્યું મહારાજે. અને પાછા પ્રાગજી દવે આમ થોડા નિરાશ થઈ ગયા, હા સારું મહારાજ તમે કહો એમ એમ પાસે થયા. પણ મહારાજ એકદમ રમૂજી અને આનંદી હતા, એમ સ્વામીશ્રી પણ એકદમ રમૂજી એકદમ આનંદી. શોર્ટમેનનો પ્રસંગ કહી દઉં, આમ તો 10:05 થઈ ગઈ છે, 2 મિનિટમાં કહી દઉં. ઘણા બધા પ્રસંગો આમ સ્વામી એકદમ આનંદી એકદમ રમૂજી અને પ્રેમથી ઘણી વખત બધી વાત કરતા હોય છે. સ્વામી એક વખત ત્યાં રાજકોટમાં હતા, 19 ફેબ્રુઆરી 1995, 19-20-21 ત્રણ દિવસ રહેલા. અને સ્વામી પછી ત્યાં 21 તારીખે સવારે સ્વામી નીકળતા હતા ગોંડલ જવા માટે. તે વખતે આમ છેલ્લે બાથરૂમમાંથી ફ્રેશ થઈને સ્વામી આમ બેડરૂમમાં આવ્યા, ત્યાં સેવક સંતે હાથમાં ગાતર્યું આપ્યું, સ્વામી આમ ઉડતા હતા. અને તે વખતે અગત્યનો એક ફોન આવ્યો અને સ્વામીને વાત કરી કે સ્વામી આ ફોન છે. અને સ્વામી કે સ્વામી હાથમાં ફોન લીધો અને સામેથી યુવક છે આપણો અમેરિકાથી એક, એને વાવાની વાત કરી કે સ્વામી મારા મધરધામમાં ગયા. સ્વામી કે તો બધી રીતે વાત કરી, બધું અસ્થિર બધું પતી ગયું, તો કે આ બધું વિધિ પતી ગઈ. પણ કે બાપા પ્રશ્ન થયો. સ્વામી કે શું પ્રશ્ન થયો? કે સ્વામીજી તો મધરધામમાં ગયા 10 જ દિવસ થયા છે અને બાપુજી એમ કહે છે કે મારે ફરી વખત લગ્ન કરવા છે. સ્વામી કે ના હોય, કહે છે કે 10 જ દિવસ તો નથી ક્યાં એમને બીજા લગ્ન કરવા છે. અને કે સ્વામી કે એને લગ્ન કરવા હોય પણ સામે મળવું જોઈએ ને, કહે છે એ કે સ્વામી એમને બધું શોધી રાખ્યું છે એને એ તો કરી જ નાખવાના લગ્ન. આ તો હું તમને માહિતી આપું છું, એ તો જુદા બીજા ઘરમાં રહેવા ગયા ત્યાં રહેતા હતા અને ત્યાં લગ્ન થશે, આ તો મેં તમને. સ્વામી કે ના ફોન. એટલે કે સ્વામી કે એ તો બીજા ઘરે છે કે બીજા મકાને છે, અહીં નથી. સ્વામી તો ને સ્વામી એકદમ ફોર્મમાં આવી ગયા. સ્વામી કે કંઈ કરવાની જરૂર નથી ને, આપણે હવે આ મોટી ઉંમર થઈ ગઈ ના ગઢડા થઈ ગયા ને, હવે 5-10 વર્ષ જીવમાં હું બીજી જરૂર છે ને ભગવાનનું ભજન કરવાનું સેવા ભક્તિ કરવાની ને. સ્વામી કે પણ કે બાપા હું બધું સમજું. પેલા સ્વામી એની ઉપર વાત કરવા માટે કે સ્વામી બધું સમજું છું પણ આ તો બાપુજી આવું કહે છે. સ્વામી કે હું અત્યારે ગોંડલ જઉં છું અને હું કલાકમાં ગોંડલ પહોંચીશ, કલાક પછી મને ફોન કરે એવું કહે છે. કારણ કે બાપા નહીં કરે. સ્વામી કે ના શું કરે કે? એને કહેજો મને ફોન કરે કે? અને કે સ્વામી એમ પાવરથી જરા બોલ્યા એટલે પછી ફોન મૂકીને સ્વામી એમ બળાપો કાઢવા માંડ્યા. અને સ્વામી એકદમ ફોર્મમાં આવીને કે સ્વામી ખબર નહીં લોકોને કેમનું પૈડું પડે છે કે 65 વર્ષે પૈડું પડે છે, મારે ફરેખર તો મૂળ છે. સ્વામી કે એક તો હાથમાં લાકડી છે અને પછી એમ સ્વામી અમે એક્શન કરી, બહુ જ રમૂજી એક્શન કરેલી, હાથમાં લાકડી લાખીને સ્વામી આમ ચાલતા ચાલતા સભામાં આવે અને એ પાછું આ ઉંમરે બીજી વખત પૈડવું છે. સ્વામી કે પેલી શું કહેવત છે? એટલે કે કોક બોલો ગરડી ઘોડીને લાલ લગામ. સ્વામી કે હા એ આમ તાદરસ ફોન ઉપર જોયું કે? અને પછી સ્વામી જે હસ્યા છે જે હસ્યા જબરદસ્ત હસ્યા. સ્વામી કે લોકોને આવું ગાન પણ ઉપડે છે જે એક્શન ને બધું સ્વામી કરેલું ને અત્યંત રમૂજી. અને સ્વામી ત્યાં ગોંડલ પહોંચ્યા અને કલાક પછી પેલાનો ફોન આવ્યો. કારણ કે સ્વામી આજ્ઞા કરી હતી એટલે આમ સ્વામી સાથે જોડાણ સત્સંગી એટલે ફોન તો આવ્યો. બાપા સ્વામી કે મને સમાચાર મળે ને તમારા દીકરાએ સમાચાર આપ્યા કે તમારે બીજી વખત લગ્ન કરવા છે. પોઈન્ટ બ્લેન્ક રહે છે સ્વામી તો પૂછ્યું.
તો પેલા આમ ધ્રુતરત કે હા હા સ્વામી, મારી ઈચ્છા છે. સ્વામી કે હા બોલતા શરમ નથી આવતી કે? અને જોગી મહારાજની આટલી સેવા કરી છે, ના ઉંમરે બીજી વખત પરણ્યું છે, આજ્ઞા જ છે, પરણવાનું જ નથી કે? પણ કે પણ સ્વામી કે પણ કશું જ નહીં. એમ કરો, આ ફોન મૂકી અને તાત્કાલિક તમે ટિકિટ કઢાવો, મને બે દિવસમાં ગોંડલ મળો, ઇન્ડિયા આવી જાઓ પાછા. અમેરિકા આપણે રહેવું જ નથી કે? અમેરિકા રહેવું જ નથી, પાછા આવી જાઓ. અને પાછા બોલાવી લીધા ને અત્યારે હરિમંદિરમાં પ્રેમથી બિચારા પૂજારી તરીકે સેવા કરે છે હજી. પાછા ઇન્ડિયા બોલાવી લીધા સ્વામીએ, સ્વામી કે આપણે તમારા ગામમાં હરિમંદિર બાંધ્યું છે ને ત્યાં આપણે પૂજારીની જરૂર છે, અને પૂજારીને ગોઠવી દીધા. અને સ્વામી મળ્યા ત્યારે સ્વામી એટલી બધી ઘણી બધી રમૂજ કરે, સ્વામી કે આ માટલા ગયા કે આ તમે ધોત્યું જોવો, ના જબ્બો જો, માથે ટોપી અરખી રહેતી નથી, આ માથે ટોપી અરખી રહી. બીજી વખત પૈણું છે કે એમ કહે, સ્વામી ઘણી બધી વખતે રમૂજે ઊભી કરીને પણ આમ ઉપદેશ પણ કડક થઈને આપેલો. પણ આવું ઘણી વખત બનતું હોય છે, સારંગપુરના બધા સંતો આમ વાજિંત્ર હાર્મોનિયમને તબલા વગાડા બેઠા અને સ્વામી આમ જમતા જમતા જોઈ રહ્યા, સ્વામી કેમ નહીં, આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ આટલા બધા એક સાથે વાગે ને એટલે શું કહેવાય, પેલું શું કહેવાય? એમ કહી સ્વામી પૂછવા માંડે, એટલે કોઈ કીધું સ્વામી ઓર્કેસ્ટ્રા કહેવાય. સ્વામી કે હા એ ઓર્કે છે કે આ એ ચાલે છે. સ્વામી કે આમાં છે ને સામે એક જણો લાકડી હલાવનારો હોય કે, એ લાકડી હલાવે ને તો આ બધા બરાબર વગાડે, તો વગાડે નહીં. તો સ્વામી કે ઘનશ્યામ બાપા ઊભા થાવ. એમ કે ઘનશ્યામ બાપાને ઊભા કર્યા અને સ્વામી કે તમે આમ હલાવો લાકડી, એ પ્રમાણે આ વગાડે. ઘનશ્યામ બાપા કે મને કાંઈ નથી આવડતું કે હું ક્યાંથી લાકડી હલાવું કે? સ્વામી કે આમાં જે હલાવતો હોય ને એને બહુ ખબર ના પડતી હોય, એમને જ હલાવતો હોય કે? સ્વામી કે જે હલાવતો ને એમને જ હલાવતો આવો કરતા. સ્વામી કે આમાં કાંઈ ના કરવાનું, બે લાકડી પડે આમાં જ કરવાનું હોય એટલે પેલા વગાડે. સ્વામી કે તો જે લોકોએ નક્કી કર્યું ને એ જ વગાડતો હોય, આમ તો પેલો અમદો અમતો લોકોને ઉત્સાહમાં આનંદમાં રાખતો હોય, બાકી લાકડી હલે એમ કોઈ ના વગાડે. સ્વામીને કોન્સેપ્ટ એવો હતો. તો ઘનશ્યામ બાપાને કે સ્વામી કે એમ નહીં વ્યવસ્થિત ઉભા, એટલે ગાતરીને બધું સરખું કરાયું આમ ઘનશ્યામ બાપાને ઉભા રાખ્યા. અને સ્વામી બધા કે જો ઘનશ્યામ બાપા હાથ લાવે એ પ્રમાણે તમારે વગાડવાનું છે. અને બધા 8-10 હાર્મોનિયમ ને 8-10 તબલાવાળા બધા સંતો બેઠા, નવા શીખનાર બધા સંતો, અને બધું રિધમ સાથે કરવાનું હતું. તે પણ સ્વામી સ્વરૂપ કે સ્વામી ઉભા રહો જમતા. સ્વામી કે ઘનશ્યામ બાપાને કંઈક હાથમાં આપો તો ખરા. એટલે આમ બધા શોધ્યું કે લાકડી જેવું મળે ક્યાંથી. તે બાજુના સ્વામીના રૂમમાંથી સાવણી પડી, સાવણી લઈ આવ્યો. સાવણી ઘનશ્યામ બાપા બિચારા સામી સામે એમ જોતા હતા, કોકે સાવણી ઘનશ્યામ બાપા હાથ તમે પછાડી, આવું હતું હશે કે? સાવણી હાથ તો પણ સ્વામી જે ખળખળાટ હશે. સ્વામી ના ના બાપા આપણે હલાવવાનું જ છે, તમારે આપણે લાકડી સમજી હલાવું કે? પછી પાછું સ્વામી કે એમની ઘનશ્યામ બાપાનું રિસ્પેક્ટ સચવાય કે આપણે એક લાકડી લાવો અને લાકડી ક્યાંક દેશો. ત્યાં બધું તંત્ર ઊભું રાખ્યું 5-7-10 મિનિટ સુધી, અને લાકડી આપીને સ્વામી ઘનશ્યામ બાપાને હલાયા બે ચાર વખત. સ્વામી કે હવે તબલા સારું ગયો, પેલા લોકો જે વગાડ્યું એ જ વગાડ્યું. અને સ્વામી જોઈને જે હશે જે હશે, મોઢામાં કોળિયો ચાવી ના શકે, પેટ એટલું ઉછળે એમની, આંખમાંથી એટલું બધું પાણી જાય, જે હસતા હતા જે હસતા હતા. અને પછી ઘનશ્યામ બાપા બે ચાર વાર થાકી ગયા. સ્વામી કે એમ નહીં, આ લોકો જ્યાં સુધી વગાડે ત્યાં સુધી વગાડે તમારે ચલાવવાનું. ઘનશ્યામ બાપા કે ઓ મેલ્યુ લો કે મેલ્યુ કે મારે નથી હલાવ કે આ થાકી જાય કે છે ખબર છે. અને તોય સ્વામીએ 1/2 કલાક જમ્યા ત્યાં સુધી ઊભા રાખ્યા ઘનશ્યામ બાપાને, ત્યાં આમ હલાવડાયું. પણ સ્વામી આયુર્વેદી રમૂજ ઊભી કરતા હોય છે ઘણી વખત, પણ એ આનંદ માટે એકદમ આટલા હળવાઈ પોતે રહી શકે. સ્વામી જાણે કે ઘનશ્યામ બાપાને કડવું તો ફાવતું હતું, એમાં લીમડાનો રસ તો ફાવે જ નહીં, પણ ચૈત્ર સુદ પડવા આવે એટલે સ્વામીને 5-7 દિવસ સુધી પેલો થોડો લીમડો પાય. અને એ પણ એક ભારે ચરિત્ર છે સ્વામી, તમે લીમડો પીવા જોવો ને પછી એમનું જે મોઢું થાય છે ને, તમને એમ થાય કે સ્વામી એટલું કડવું લાગ્યું પરાણે પીતા એવું લાગે. તો સ્વામીને બધાની ઈચ્છાથી ઘનશ્યામ બાપાને પીવડાય, પણ એમ ઘનશ્યામ બાપા પીવે નહીં કડવો લીમડાનો રસ. એ તો સ્વામીને ભેળવવા પડે અંદર, એટલે સ્વામીને કહી રાખ્યું સંતો કે સ્વામી આપણે ઘનશ્યામ બાપાને આખો ગ્લાસ પીવડાવી દેવો છે, પણ તમારા કાર્યક્રમમાં ભળવું પડે. સ્વામી કે વાંધો નહીં હું ભળી જાઉં, શું કરવાનું છે કે? એટલે સ્વામી બધા સ્વામી સમજાવી દીધું. અને સ્વામી બરાબર નાસ્તો કરવા બેઠા ને પેલું આમ પહેલાં જ પીધું, ચૈત્ર સુદ પડવો હતો ને તમ લીમડો, એટલે સ્વામી આમ પીધો ને આમ મોઢું આમ થોડું બગાડ્યું. સ્વામી કુદરતી આમ સહેજ આમ થઈ જાય છે, એટલે ઘનશ્યામ બાપા આમ સામે જોઈને આમ નીચે જોવા માંડ્યા. સ્વામીને સામે જોઈને ખળખળાટ હસ્યા. સ્વામી કેમ બાપા નીચે જોઈ ગયા? એટલે કે શું પણ તમને ના ભાવતો કંઈ લીમડા પીવાની જરૂર નથી કે? સ્વામી કે ના ના તો ગુણ કરે ને આમ તેમ મહિમા ગાયો. સોર સ્વામીએ હું ઇન્ટેલિજન્ટલી આમ મહિમા ગાયો. અને પછી એક સંત છે આખો ગ્લાસ ભરીને લઈને આવે કે લો સ્વામી, સેવક સંતને આમ આપ્યો હાથમાં ગ્લાસને, બોલ્યા જોશથી કે લો ફર્સ્ટ ક્લાસ તાજી દ્રાક્ષનું જ્યુસ છે કે પીવો, લીલી દ્રાક્ષનું જ્યુસ. એટલે સ્વામી કેમ લીલી દ્રાક્ષનું જ્યુસ અત્યારે કાઢ્યું? ઠાકોરજીને ધરાવ્યું તો કે હા બાપા ઠાકોરજીને ધરાવ્યું, પણ અંદર ફ્રીઝમાં પડેલું એટલે થોડુંક ઠંડુ થઈ ગયું, થોડુંક ગરમ કરીને અત્યારે લાયા. સ્વામી કે વાહ સરસ છે. એમ કે સેવક સંતે સ્વામીને હાથમાં આપ્યું અને સ્વામી આમ થોડું આમ એક સીપ લીધું આમ અડાડ્યું મળે. સ્વામી આમ સ્વામી કે વાહ સરસ છે. લો ઘનશ્યામ બાપા ભલે કડવું ના પીવો, લો ગળ્યું પીવો કહે છે. એમ કહીને ઘનશ્યામ બાપાને હાથમાં આપ્યું. સ્વામી કે પણ એક શરત, મોઢે અડાડો તો પછી છૂટો નહીં કરવાનો ગ્લાસ, એમને પી જવાનું કે? ઘનશ્યામ બાપા કે હા એમને પી જાઓ. કેમ કે ઊભા કર્યા
અને ગ્લાસ આમ મોઢે માણે, સ્વામી કે આમ મોઢે માણે, અહીંયા આવીને ગંધ તો આવી ગઈ એકવાર, સ્વામી કે પી જાઓ પી જાઓ, નીચે ના લેશો કે ના પી જાઓ પી જાઓ કે છે, અને મોઢે અડાડીને સ્વામી ખળખડ ખાતે પીવડા દીધો, અને જે ગંધ છે બાપાનું મોઢું થાય ને આમ તાર દુનિયામાં આગળ રગે રગમાં કડવાશ પ્રસરી ગઈ, અને સ્વામી તો જે હશે એ વખતે પણ આમ સ્વામીનું આખું ઉછળતું પેટ અને એમની આંખોમાં જે પાણી જાય ને સ્વામી હાથમાં કોળિયો એમને રહી ગયો, નીચું જોઈને હશે ને આમ ઉપર જોઈને હશે, ગાતરિયું આડું એમની જે સ્ટાઇલ છે ને બહુ હશે ત્યારે આમ ગાતરિયું આડું કરી દે છે, જે હશે આ બહુ જ હશે સ્વામી, પણ સ્વામીએ ઘનશ્યામ બાપાને આખો ગ્લાસ કડવો લીમડાનો રસ પાયે છૂટકો કર્યો. ઘનશ્યામ બાપા બેસી ગયા અને પછી છેલ્લા એવા મોઢું કડવું કરીને તરત પાણી લાવીને કોગળા કર્યા ને બધું કર્યું, અને સ્વામી પછી થાળમાંથી કંઈક આમ ગળ્યું ચકતું આપ્યું ઠાકોરજી થાળ, સ્વામી કે બાપા આ જમો, તમારું મોઢું જરાડું થઈ જાય, મારે નથી જમવું કે આ કડવું તમે પીવડાવી દીધું કે, તો એ સ્વામીએ આપ્યું ને પછી પ્રેમથી પાછા જમ્યા, અને પછી ઘનશ્યામ બાપા આમ જોતા હતા કે કોણ હતો કે આને ફોલાઈ ગયો, કે કોણ એવો હતો કે એટલે સ્વામીને સ્વામીને ફોસલાવી ગયો કોણ હતો કે કોણ હતો કે આને ફોલાવી ગયો કે, અને પછી ઘનશ્યામ બાપા કે તમે એક્ટિંગ ટોપ કરો છો કે, તમને ખબર હતી કે નહીં આ કળ, તમને જ ખબર હતી ને કે કડવા લીમડાનું રસ છે કે, તમે તો મોઢે અડાડ્યો ત્યારે આમ આમ એક ઘૂંટડો લીધો તો આમ તમે તો આમ જાણે મોઢા ઉપર આમ મલકાતા બહુ સરસ પીધું હતું, સ્વામી કે ઘનશ્યામ બાપા નિષ્કપટ થયું તો કે આ મેં ઘૂંટડો પીધો જ નથી, આ પ્રસાદીનું નથી કે છે, પણ આટલા પ્રેમ સ્વામી પણ અમુક વખતે એકદમ આનંદીને રમૂજી હોય છે, પણ મહારાજ એવો આનંદ કરાવતા એમ પ્રમુખ સ્વામી મહારાજ પણ ઘણો બધો આનંદ, સંતો હરિભક્તો મહારાજ એક વખત સુરા ખાતરને કે શાસ્ત્રીય સંગીત ગાઓ, સુરા ખાતર કે મને ના આવડે, હું ક્યાં કુદર ધૂને ગાઉં છું સભામાં તો શાસ્ત્રીય સંગીત ગાઉં, મહારાજ કે તમને આવડે છે એમાં કે બહુ શાસ્ત્રીય સંગીતમાં હોય નહીં, આમ ગાતા ગાતા વચ્ચે ઊભા ના રહીએ શું ગમને, ઊભા રહીએ શાસ્ત્રીય એમાં કંઈ બીજું હોય નહીં કે, મહારાજ એવી વ્યાખ્યા, મહારાજ કે આ ગાવ એટલે શું કેમ કહેવાય, આ આ આ ગાવ એટલે શાસ્ત્રીય એમાં કે બહુ લાંબુ હોય નહીં, વચ્ચે થોડુંક આમ ખચકાવાનું ઊભા રહેવાનું, સુરા ખાતર કે પણ એવું ના ફાવે, મહારાજ કે ફાવે, એક તો દૂધ પાક ફૂલ પીરસેલો અને આમ અહીં સુધી, અને બપોરનો સમય મહારાજ ખાટલા ઉપર આડા થયા, સુરા ખાતર બાજુ પગ દાબતા હતા મહારાજ, મહારાજ કે આવડે તમને શાસ્ત્રીય, મહારાજ કે ના આવડે, મહારાજ કે જો હું તમને ગવડાવું બોલો તમને આવડે, તો કે આ મહારાજ કે તમારું આ પેલું શું કહેવાય ને અંગરખું એ ઊંચું કરો ને આંખ બંધ કરી દો કે, અને શ્વાસ ભરી લો અંદર, તો કે આ ઊંચું કરીને શ્વાસ ભરી દીધો, અને મહારાજે સૂતા સૂતા પડખું ફરી જમણા પગનો અંગૂઠો સુરા ખાતેની ડૂટીમાં ભરાયો, અને મહારાજ કે હવે ગાવતો, એટલે મહારાજ કે ખાલી આ તો કરો, એટલે આમ સુરા ખાતે આ શરૂ કર્યો, એટલે મહારાજે ગોદા માર્યા બેચારા, એટલે આ આ આ આ સર, મહારાજ કે આ શાસ્ત્રી આમાં કે બહુ હોય નહીં આટલું જ હોય, મહારાજ આમ પેલા ડૂટીમાં અંગૂઠો ભરાઈને ગોદા મારે ચાર પાંચ આમ સુતા સુતા જ, પેલા બીજા આ આ આ થઈ જાય, મહારાજ કે આ શાસ્ત્રીય સંગીત આમાં કંઈ બીજું ગાનારા બધા આટલું જ કરે છે, પણ એકદમ રમૂજ, પણ એકદમ આનંદી અને રમૂજી મહારાજ હતા એવા આજે પ્રમુખ સ્વામી મહારાજ આપણને દેખાય, આવા તો અનંત ગુણો છે આપણે વાતો કરશું, તો જેવા શ્રીજી મહારાજ હતા એવા પ્રમુખ સ્વામી મહારાજ છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની